नमो उपस्यानम नमो लोए सब साधुरम ऐसो पंच नमकारो सब पापनाशनो मंगलानंच सव्वे सिं परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान नी साक्षी वर्तमाने महाविदे क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। विद्रात शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भर ना संत पुरुषो नु योग बल जगत भर ना सत पुरुषो नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वग्रह सूक्ष्मतमा सीता परम गुरु सत्यम निश्चय वंदेह
तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम् जग कल्याणक यज्ञ में मंगलमय दो आशीषम सिद्ध स्वरूपे मूर्तमो गलती भूल को माफ दो व्यवहार सदबुद्धि हो निश्चय में अभिप्रोति दो जय सच्चिदानंद जय सच्चिदानंद हे श्री पद्मावती माँ हे श्री चकेश्वरी माँ हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त था प्राप्त था प्राप्त था हे श्री अम्बा हे श्री भद्रकाली माँ हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय देवी स्यादवाद वाणी स्यादवाद वर्तन अने स्यादवाद मन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद आवाज केम नहीं आवे छे स्वामी जी आवे आवे छे आवे छे आवे छे यस आवे छे ओके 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 अवाज क्लियर आवे छे ने क्लियर क्लियर छे स्वामी जी क्लियर छे क्रिस्टल क्लियर ओके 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 जय सच्चिदानंद जय सच्चिदानंद માનવીના જીવનની જે સંવેદનાઓ છે એ સંવેદના પ્રમાણે
માણસ પોતે પોતાના જીવનની અંદર આવેલા બાહ્ય સંજોગો કે જે મન વચન અને કાયા રૂપે છે એ સંજોગોની અંદર માનવી પોતે જ્યારે હાલી જાય છે અપસેટ થઈ જાય છે ડિસ્ટર્બ થઈ જાય છે ક્યારેક ક્યારેક ડિપ્રેસ થઈ જાય છે ત્યારે આ આધ્યાત્મ વિજ્ઞાન આ જગતનું સનાતન સત્ય તમને કુદરતનો કાનૂન એ જ કહે છે તમારે ગભરાવાની જરૂર નથી ચિંતા કરવાની જરૂર નથી ગમે તેવા સંજોગો આવે પણ આપણું જ્ઞાન અને દર્શન જે શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન છે હું શુદ્ધ આત્મા છું અને મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે આ જે જ્ઞાન અને દર્શન છે એ દર્શન સહેજ પણ પ્રમાણ સહેજ પણ ચલાયમાન થવું જોઈએ નહીં એ જ આપણા જ્ઞાન અને દર્શનની સ્થિરતા છે સ્થિરતાનો મતલબ તમે તમારા શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શનમાં અચળ છો ભલે મન વચન કાયાના ઉદય કર્મ પરિવર્તનશીલ છે અપ્સ એન્ડ ડાઉન્સ છે હોય શકે પણ એટલું ધ્યાન રાખવાનું કે કુદરત આપણને જે પણ મન વચન કાયામાં જે કઈ પણ પ્રકારનો ભોગવટો આપે છે એને અનુરૂપ શક્તિ પણ આપે છે અને માટે એ ભોગવટા માટે આપણે વિચારવાની જરૂર નથી કે હવે મન વચન કાયાનું શું થશે કારણ કે આ જે મન વચન કાયા છે એ તો કુદરતી રચના છે કર્મ ગયા અવતારમાં આપણે કરેલા છે પણ આ અવતારમાં પ્રત્યેક સંજોગો કુદરત આપે છે અને કુદરત સંજોગોની સાથે શક્તિ પણ આપે છે પણ માનવીને ક્યાં તો ભૂતકાળ યાદ કરવાની ટેવ છે ક્યાં તો ભવિષ્ય યાદ કરવાની ટેવ છે એના આધારે જીવવા માંગે છે અને એના કારણે વર્તમાનમાં રહી શકતો નથી આ વિજ્ઞાન આ જગતનું સનાતન સત્ય આ કુદરતનો કાનૂન તમને પ્રત્યેક સમયે વર્તમાનમાં રાખે છે કારણ કે કોઈ પણ સંજોગ છે એ કુદરતી રચના છે માટે એના માટે વધારે પડતું વિચારવાની જરૂર નથી પણ આપણને એવું લાગે છે ઘણી વખત કે આપણે આ વસ્તુમાં વધારે ફોકસ કરવાની જરૂર છે પણ એ ખ્યાલ નથી આવતો કે તમે જેટલા ફોકસ રિલેટિવ સત્યમાં કરો છો એટલા તમે પોતે પઝલ વાળા થઈ જાઓ છો માટે આ વિજ્ઞાન એટલું સરળ સહજ અને સુગમ છે અને નિર્વિકલ્પ છે કોઈ પણ પ્રકારના અંદર ઊંડા ઉતરવાની રિલેટિવ સત્યમાં જરૂર નથી એવું અદ્ભુત સહજ સરળ અને સુંદર વિજ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે આ વિજ્ઞાન આત્મસાત કરવા માટે હજારો વર્ષોથી અનેક સાધુ સંતો અને સંન્યાસીઓએ અથાગ પ્રયત્ન કર્યા પણ જ્યાં સુધી દ્રષ્ટિવાન પુરુષ સમર્થ પુરુષ અનુભવી આત્મજ્ઞાની પુરુષ જ્યાં સુધી તમને આ જગતનું સનાતન સત્ય ન સમજાવે સરળ ભાષામાં ત્યાં સુધી તમારી દ્રષ્ટિની અંદર આ જગતનું સનાતન સત્ય સમજવું એ આસાન નથી પણ જ્યારે આ જગતનું સનાતન સત્ય જેમ જેમ આપણને સમજાતું જશે તેમ તેમ આ જગતને સમજવા માટે આપણે કોઈ એફર્ટ કરવાની જરૂર નહીં પડે અને દિવસે દિવસે આપણી દ્રષ્ટિને કારણે આ જગતને ઓબ્ઝર્વ કરતા કરતા રિયલાઇઝ કરી શકીશું કે વાસ્તવમાં આ કુદરતી રચના જ છે ઘણા બધા મહાત્માઓ મુમુક્ષુઓ જિજ્ઞાસુઓ ક્યારેક ક્યારેક પ્રશ્ન પૂછે છે કે સ્વામીજી અમે આ સંજોગોની અંદર ઇન્વોલ્વ થઈએ તો આ વિજ્ઞાન અમારું ડિસ્ટર્બ થઈ જાય ત્યારે મેં કીધું કે સંજોગોમાં ઇન્વોલ્વ થવું એટલે શું સંજોગો તો આપણે આધીન છે નહીં એ તો કુદરતી રચનાને આધીન છે કુદરતી કાનૂનને આધીન છે તો ઇન્વોલ્વ થવું એટલે શું
તો કે ઇન્વોલ્વ થવું એટલે ઘણી વખત જીવનમાં વધારે પડતા નેગેટિવ સંજોગો આવે, વધારે પડતા જવાબદારીના સંજોગો આવે, એટલે આપણને એવું લાગે કે હવે આમાં આપણે ફોકસ કરવા જેવું છે. ત્યારે મેં કીધું કે એટલું ધ્યાન રાખજો કે સારામાં સારા સંજોગો, ખરાબમાં ખરાબ સંજોગો, સામાન્ય સંજોગો કે વિશેષ પ્રકારના સંજોગો, આ બધા જ પ્રકારના સંજોગોને મન વચન કાયાના રૂપમાં, ભોગવટાના રૂપમાં, સફરિંગના રૂપમાં પ્રોજેક્ટ કરવાનું કામ કુદરતનું છે. એ સંજોગોમાંથી પસાર થવાનું કામ પણ કુદરત જ કર્યું છે. ફક્ત આપણો જ્ઞાન દર્શન એની અંદર અલિપ્ત રહે એ આપણું વિજ્ઞાન છે. સંજોગો નબળા હોય કે સ્ટ્રોંગ હોય, પોઝિટિવ હોય કે નેગેટિવ હોય, આપણે ક્યાં ઇન્વોલ્વ થવાની જરૂર છે, આપણા જ્ઞાન દર્શન ને ક્યાં ડિસ્ટર્બ થવાની જરૂર છે. પણ કાળક્રમે અનાદિકાળનો અભ્યાસ હોવાને કારણે આપણે આપણા વર્તમાનમાં રહી શકતા નથી. વર્તમાન એટલે શું? આ પરિસ્થિતિ અત્યારે જે ઉત્પન્ન થઈ છે એ પરિસ્થિતિમાં ભૂતકાળમાં શું થયું એના આધારે વર્તમાનને, વર્તમાનની વેલ્યુ કરવી, વર્તમાનને સમજવું, અથવા તો આ વર્તમાનને આધારે ભવિષ્યમાં શું થશે એને આધારે વર્તમાનને વેલ્યુ કરવી અથવા વર્તમાનને સમજવું, આને કારણે આપણે વાસ્તવમાં વર્તમાનમાં રહી શકતા નથી. વર્તમાનમાં રહેવું એટલે વર્તમાનના જે સંજોગો છે એને એઝ ઇટ ઇઝ કુદરતી રચના તરીકે જોવું. ભૂતકાળમાં આમ થયું તો માટે આમ થશે, ભવિષ્યમાં આના આધારે આમ થશે, આવું વિચારીને આપણે વર્તમાનમાં સાહજિક રહી શકતા નથી. અને માટે ઓટોમેટિક જ આપણી અંદર ભીખ અને ભયની દ્રષ્ટિ ઉત્પન્ન થાય છે, અને જેને કારણે આપણે વર્તમાનતાની અંદર સંજોગોને જે કુદરતી રચના તરીકે જોવાના છે તે આપણે જોઈ શકતા નથી. અને એટલું એટલે આપણું જે દર્શન છે એ ડિસ્ટર્બ થાય છે, સ્થિર રહેતું નથી, અને એટલે જ્ઞાન છે શુદ્ધાત્મા પદનું એ મજબૂત થતું નથી. આ બે નુકસાન થાય છે. એટલે આવું આ અધ્યાત્મ વિજ્ઞાન જે આપણને મળ્યું છે એ એવું અદ્ભુત મળ્યું છે. તમે બધા સ્ટ્રોંગ છો, મજબૂત છો, અને આ વિજ્ઞાન સમજવા માટે પુણ્યશાળી છો, ડેવલપમેન્ટ લઈને આવ્યા છો, અને માટે આટલો તમારો બધાનો ભોગ છે, સમય શક્તિ તમે એના માટે આપી શકો છો, અને વિજ્ઞાન સમજવાની જે તમારી તાલાવેલી છે, જે તમન્ના છે, એ તમન્ના જ એક દિવસ તમને આ વિજ્ઞાનની અંદર એટલી ઊંચાઈ ઉપર લઈ જશે કે જેને કારણે આ મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતા આ બ્રહ્માંડના, આ વિશ્વના કોઈ પણ સંજોગો તમારા જ્ઞાન દર્શનને અસર નહીં કરે, એવું તમારું જ્ઞાન દર્શન દિવસે દિવસે વર્ધમાન અને અચળ બનશે. અને એ વર્ધમાન અને અચળ જ્ઞાન દર્શન એ આપણી અનુભવ દશા છે. અને એ અનુભવ દશામાં જેટલી સ્થિરતા આવે એટલું ધ્યાન રાખવાનું. દુનિયાના લોકો તો બાહ્ય સંજોગો જોવાના છે, કારણ કે એની પાસે એ દ્રષ્ટિ છે. હમણાં એક ભાઈએ કીધું મને કે સ્વામીજી તમારી એક મહાત્મા ટીકા કરતા અમે અપસેટ થઈ ગયા, કેમ બોલે છે? મેં કીધું કશો વાંધો નહીં, આપણું કામ શું છે આગળ વધવાનું, આપણું કામ શું છે આ જગતને સનાતન સત્ય જેમ છે તેમ કહેવાનું, ટીકા કરનારા આખી જિંદગી ટીકા કર્યા કરશે, અને આપણું કામ આ જગતને જેમ છે તેમ સનાતન સત્ય સમજાવવું એ કર્યા કરવું, આપણે આપણું કામ કરવું, એ લોકોનું કામ કરે, સહેજ પણ હાલવાનું નહીં, સહેજ પણ વેલ્યુ કરવાની નહીં, સહેજ પણ એમાં ઇન્ટરેસ્ટ લેવાનું નહીં. દરેકને પોતપોતાના કામ કરવાનો અધિકાર છે, જવાબદારી જોખમદારી દરેકની પોતપોતાની છે. આપણે ચલાયમાન થવાની જરૂર નથી, આપણે કોઈને કરતા જોવાની જરૂર નથી, અને આપણે આપણા જ્ઞાન દર્શન માંથી બહાર નીકળવાની જરૂર નથી. એટલે જગતના લોકો શું કરે છે એમાં તમે જેટલા પણ ઊંડા ઉતરશો, ઇવન તો તમારા મન વચન કાયા શું કરે છે એમાં જેટલા ઊંડા ઉતરશો એટલું તમારું પોતાનું જે શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન છે એ ખરડાયા કરશે. જ્યારે આપણે કહીએ છીએ કે જન્મથી મોત સુધીના બધા સંજોગો જયારે કુદરતી રચના છે, ત્યાર પછી આપણે કોઈ પણ સંજોગોમાં ઇન્ટરેસ્ટ લેવો, ઊંડા ઉતરવું, એની વેલ્યુ કરવી શા માટે? ભાઈ આપણે શેનો અનુભવ કરવો છે? સંજોગોનો કરવો છે કે સંજોગોથી મુક્ત રહેવું છે? માટે
દુનિયાના લોકો રિલેટિવ સત્ય વાળા તો રિલેટિવ સત્યની વાત કરવાના જ, કારણ કે એનો સ્વભાવ છે. આપણે આપણું સનાતન સત્ય વાળું જ્ઞાન અને દર્શન ક્યારે પણ એમાંથી ચલાયમાન થવું નહીં. તો આવો આપણે સૌ આજ આધ્યાત્મ વિજ્ઞાનને યથાર્થ રીતે ફરીથી સમજવા પ્રયત્ન કરીએ અને આપણું પોતાનું જ્ઞાન દર્શન મજબૂત કરીએ. આપણે પણ આ જગતની અંદર આજ વિજ્ઞાન દ્વારા પોતે પોતાના સ્વસુખની અનુભૂતિ તરફ આગળ વધે અને મન વચન કાયાથી મુક્ત રહે, નિર્લેપ રહે, અસંગ રહે, નિર્ભય થઈ અને આધ્યાત્મ માર્ગે આગળ વધે અને એનો આનંદ અને ઉલ્લાસ જોઈ અન્યોને પણ થાય કે આવું વિજ્ઞાન આવી દ્રષ્ટિ મને પણ કેમ પ્રાપ્ત થાય. તો આવું આપણે સૌ આ અધ્યાત્મ વિજ્ઞાનને ફરીથી પાછી ઊંડાણથી યથાર્થ રીતે સમજવા પ્રયત્ન કરીએ. જય સચ્ચિદાનંદ. સ્વામી તમારે એક પ્રવચન એક સંગમાં મેં સાંભળ્યું કે પહેલવાન ગમે તેવી જેલ ને તોડીને બહાર જઈ શકે પણ ચામડાની જેલ તોડી શકતો નથી. તો આ મો વિશે કઈ વાત કરો, એમાંથી બહાર કેવી રીતે આવવું? કારણ કે આ જગતની એટલી બધી વેલ્યુ છે સ્વામીજી હજુ કે આત્માની વેલ્યુ જે થવી જોઈએ થતી નથી. તો તમે કઈ માર્ગદર્શન આપો કે કેવી રીતે અમે જગતને ડી વેલ્યુ આત્માની વેલ્યુ કરીએ. પેલો તમારો પ્રશ્ન હતો કે આ જગતની લોખંડની જેલો માણસ તોડીને ભાગી શકે પણ ચામડાની જેલને તોડીને ભાગવું સહેલું નથી. લોખંડની જેલમાંથી ખૂનખાર માણસો પણ નીકળી જાય, શક્તિશાળી માણસો પણ નીકળી જાય અને ચાલાકબાજ માણસો પણ નીકળી શકે છે. પણ આ ચામડાનું તાળું એટલે શું? આ વ્યક્તિઓના સંબંધો, માતા પિતા ભાઈ બહેન પતિ પત્ની બાળકો, એના જે તાળા છે એમાંથી બહાર નીકળવું ઇન્સાન માટે આસાન નથી. માટે કીધું કે ચામડાના તાળામાંથી નીકળવું આસાન નથી, આ લોખંડના તાળાથી નીકળવું આસાન છે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે હજુ પણ આપણને સંસારની અંદર રિલેટિવ સત્યનો મોહ છે એવું લાગે છે, એની વેલ્યુ લાગે છે. જો આધ્યાત્મ વિજ્ઞાનની અંદર ઘણા બધાએ ભૂતકાળમાં મને ઉપયોગ શબ્દ માટે પૂછ્યું હતું, ઉપયોગ એટલે શું? એ ઉપયોગ શબ્દ અહીંયા તમને કામ લાગશે. કઈ રીતે? હું સમજાવું છું. આપણે સંજોગોને ઓબ્ઝર્વ કરવાના છે, સંજોગોમાં ઇન્વોલ્વ થવાનું નથી. આ પહેલી વસ્તુ. મન વચન કાયાના ગમે તેવા સંજોગ હોય એને ઓબ્ઝર્વ કરવાના છે, ઇન્વોલ્વ થવાનું નથી. ઓબ્ઝર્વ કરવું એટલે શું? ઓબ્ઝર્વ કરવું એટલે કે આ સંજોગોને કુદરતી રચના રૂપે જ યથાર્થ જોવા, એને ઓબ્ઝર્વ કહેવાય. સંજોગો કઈ રીતે કામ કરે છે એમાં ઊંડા નથી ઉતરવું. ખરેખર આપણને આ સંજોગો ચોગરદમથી યથાર્થ રીતે કુદરતી રચના રૂપે જ દેખાય છે, કુદરતી કાનૂન તરીકે જ દેખાય છે. બસ આ ઓબ્ઝર્વેશન છે, એના આધારે તમને ખ્યાલ આવશે કે આપણે કોઈ સંજોગોમાં ઇન્વોલ્વ થવાનું નથી. જેમ આપણે આ દુનિયાની અંદર બધે ફરીએ છીએ, હરીએ ફરીએ તો મોટા ભાગના સંજોગોમાં આપણે ઓબ્ઝર્વિંગ કરતા હોય છે. આપણે બધા સંજોગોમાં ઇન્વોલ્વ થતા નથી અને માટે એ સંજોગો આપણને હરકત કરતા નથી હોતા. પણ જો તમે સંજોગોમાં ઊંડા ઉતરો તો અવશ્ય તમને અસર થાય. એટલે કે ઓબ્ઝર્વ કરતા શીખી જાઓ આ જગતની અંદર. અને જો ઓબ્ઝર્વ કરતા બધા ઓબ્ઝર્વેશનમાં કરવાનું છે શું? તો કે કુદરતી રચના તરીકે જ જોતા શીખવાનું છે સંજોગ. બીજું કશું ઓબ્ઝર્વેશન કરવાનું નથી. આ સંજોગ સારો છે, ખરાબ છે, ગમતો છે, નથી ગમતો, એવું ડિટેલ એવું જોવાનું રિલેટિવ સત્યમાં જોવાનું નથી. ઓબ્ઝર્વેશન નો મતલબ થાય આપણે તો છૂટા છે, પણ છૂટા છીએ એનું અનુભૂતિ કુદરતી રચના તરીકે જેટલું ઓબ્ઝર્વ થશે એટલા તમે છૂટા છે એની અનુભૂતિ થશે. છૂટા છે એની સમજણ અને છૂટા છે એની અનુભૂતિ. સમજણ તમને પ્રાપ્ત થઈ ગઈ છે, દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ છે, પણ જો ઓબ્ઝર્વેશન થી તમને સેપરેટ રહેતા આવડશે, ઓબ્ઝર્વેશન થી કુદરતી રચના જોતા આવડશે, તો ઓટોમેટિક જ તમારા તમે એનાથી
અલિપ્ત રહી શકશો. એટલે આવી રીતે આપણે દિવસે દિવસે સંજોગોને ઓબ્ઝર્વ કરતા શીખીશું તો વેલ્યુ તમને ધીમે ધીમે ખલાસ થઈ જશે. હવે તમે એમ કીધું કે મારે આ મન વચન કાયાના સંજોગોની સાંસારિક સંજોગોની ડિવેલ્યુ કેમ થતી નથી મારી દ્રષ્ટિમાં, તો વારંવાર વિચાર કરો કે આપણું જીવન આત્માની અનુભૂતિ માટે આપણે સમય પસાર કરવો છે. આપણું જીવન જે કઈ બાકી રહ્યું છે એ આત્માની અનુભૂતિ માટે અને અજ્ઞાનને નાશ કરવો એના માટે ખરચવું છે કે આ જગતના મન વચન કાયા અને પરિવાર સંજોગો સંબંધો એને બદલવાના ઇન્ટરેસ્ટ માટે ખર્ચવો છે એ આપણા ઉપર નક્કી કરવાનું છે. કારણ કે વારંવાર આપણને આ પ્રકૃતિને પોતાની પ્રકૃતિને બદલવી, બીજાની પ્રકૃતિને બદલવી, પોતાની પ્રકૃતિને સુધારવી, બીજાની પ્રકૃતિને સુધારવી, અથવા તો વ્યવહારના મન વચન કાયના સંજોગોમાં કઈક ડેવલપ કરવો, વિકાસ કરવો, આવા વિચારો આપણને આવતા હોય છે. પણ એ બધી વાતોને આપણે બાયપાસ કરવાની, કારણ કે જ્યારે જન્મથી મોત સુધીના બધા જ સંજોગો જો કુદરતી રચના છે તો તમારા આજના ઇન્વોલ્વિંગને કારણે શું એ કુદરતી રચના વાળા સંજોગો પરિવર્તન થવાના છે? તો કે ના, એ તો ફિક્સ તમે લઈને જ આવ્યા છે. તમે તો પ્લે કરો છો વિધાઉટ ચોઈસ. તમારી પાસે ચોઈસ નથી કે આ સંજોગને તમે 0.001% પણ બદલી શકો. ઇટ ઇઝ ટોટલી ડિસાઇડેડ. માટે પ્લસ બીજું, જન્મથી મોત સુધી એક જ સંજોગોની ખરેખર જ કોઈ વેલ્યુ નથી, કારણ કે મન વચન કાયા એ કુદરતના છે. તો પછી બીજું આપણું શું હોઈ શકે? મન વચન કાયા એ કુદરતના છે, એ જ પંચ મહાભૂતના બનેલા છે, અને હવા પાણી ખોરાક જે કુદરત આપે છે તે કુદરતના જ છે. માટે પછી સત્તા સંપત્તિ સંબંધોના સાધનોમાં ઉડાવતરોનો મતલબ જ ક્યાં છે? જયારે મન વચન કાયા જો આપણા નથી, આપણે એને ચલાવતા નથી, તો એને રિલેટેડ કોઈ પણ સંજોગોની વેલ્યુ કરવાનો કોઈ મતલબ નથી. એવું વારંવાર પોતે વિચાર કરવું, ચિંતન કરવું, મનન કરવું, જેને કારણે એની વેલ્યુ જેટલી ઘટશે, અહીંયા દ્રષ્ટિમાં વેલ્યુ ઘટાડવાની વાત છે. બહારના કોઈ સંજોગો બદલવા માટે પ્રયાસ કરવો, સુધારવા માટે પ્રયાસ કરવો એની વાત કરતા નથી. આ બધી જ વાતો આપણી દ્રષ્ટિના લેવલે છે, મન વચન કાયાના એક્શન લેવલે નથી. એટલે આપણી દ્રષ્ટિ જેટલી પાવરફુલ થવી જોઈએ, જેને કારણે એની વેલ્યુ આપણી દ્રષ્ટિમાં ના રહે, આપણી દ્રષ્ટિમાં એની વેલ્યુ રહે કે આ મન વચન કાયાના સંજોગોને કઈ રીતે યથાર્થ રીતે એક્ઝેક્ટલી પરફેક્ટલી હું કુદરતી રચના તરીકે જોઈ શકું, જેને કારણે મન વચન કાયાની તમામ પ્રકારના સંજોગોથી હું મુક્તતાની અનુભૂતિ કરું, અને એ મુક્તતા જ મને ભીખ અને ભય છોડાવે છે, એ જ મુક્તતા મને કરતા પણ માલિકી પણ છોડાવે છે, અને એ જ મુક્તતા મને મારા પોતાના શુદ્ધાત્મા પદમાં આત્મવિશ્વાસ વધારાવડાવે છે. માટે આવા જેમ જેમ પ્રયોગ કરતા જશો એમ તમને પોતાને આ વસ્તુનો અનુભવ વર્ધમાન થતો જશે. ઓકે ઓકે, જય સચિદાન, આશીર્વાદ આપો, જ્ઞાનમાં રહેવાય, વિજ્ઞાનમાં રહેવાય. બસ બસ, ખૂબ ખૂબ આગળ. મારો એક પ્રશ્ન છે કે ફ્રાઈડે જે સત્સંગ થયો ને, એમાં તમે એવું કીધું કે ડેવલપમેન્ટનું જ્ઞાન દર્શન જુદું છે, પ્રતિષ્ઠિત આત્માનું જ્ઞાન દર્શન જુદું છે, અને અજ્ઞાન કાઢવાનું જ્ઞાન દર્શન જુદું છે. તો આ ત્રણેયના દાખલા આપીને સમજાવો. વ્યક્તિ બોલું તો ડેવલપમેન્ટનું જ્ઞાન દર્શન જુદું છે, પ્રતિષ્ઠિત આત્માનું જ્ઞાન દર્શન જુદું છે, અને અજ્ઞાન કાઢવાનું જ્ઞાન દર્શન જુદું છે. અજ્ઞાન કાઢવાનું જ્ઞાન દર્શન જુદું છે કે આપણે પ્રકૃતિનું જ્ઞાન દર્શન જુદું છે? ડિસ્ચાર્જ તમે એવું કીધું હતું કે અજ્ઞાન કાઢવાનું જ્ઞાન દર્શન જુદું છે. અચ્છા અચ્છા અચ્છા, હા, પહેલી વસ્તુ એ કે ડેવલપમેન્ટનું જ્ઞાન દર્શન એ તમારું કેરી ફોરવર્ડ છે. ઓકે, કેરી ફોરવર્ડ તમે લઈને આવ્યા છો તે. હા, હવે પ્રતિષ્ઠિત આત્માનું જ્ઞાન દર્શન એ આજનો પુરુષાર્થ છે. ઓકે, અને એમાં ત્રણ વસ્તુ ઉમેરાય છે, પાટલા અવતારનું ડેવલપમેન્ટ, વર્તમાન સંજોગ અને વર્તમાન જ્ઞાન દર્શન, ત્રણે એમાં ઉમેરાય છે. ઓકે, એના પુરુષાર્થમાં. ઓકે, અને ત્રીજું વસ્તુ થયું કે પ્રતિષ્ઠિત આત્માનું જ્ઞાન દર્શન થયું, અને ત્રીજું કયું કીધું? અજ્ઞાન કાઢવાનું ને ડેવલપમેન્ટનું. હા,
અજ્ઞાન કાઢવાનું જ્ઞાન દર્શન. એટલે આજે જે જ્ઞાન દર્શન છે આપણે અજ્ઞાન કાઢીએ છીએ એ જુદું, સંજોગ જુદું કેમ કીધું? કેમ કે આજે જે અજ્ઞાન કાઢીએ છીએ એ ડેવલપમેન્ટ વધારવા માટે છે. શેના માટે છે? જે ડેવલપમેન્ટ બે વસ્તુ થાય, તમે જયારે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન નો અથવા શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન નો યથાર્થ ઉપયોગ કરો છો, એટલે પેલું અજ્ઞાન નાશ થઈ અને ડેવલપમેન્ટ થાય છે. ઓકે. અને પુરુષાર્થ શું થાય છે? તો કે છે કે અજ્ઞાન તમે નાશ કરો છો એટલે કે તમારું જે જ્ઞાન અને દર્શન છે શુદ્ધ છે એ ડેવલપ થાય છે. અને તે વખતે પુરુષાર્થ શું થાય છે? તો કે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો, નવા સંસારને લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થતા નથી. સમજાયું આપને? ખ્યાલ આવ્યો. પણ તમે એક બે દાખલા આપવાની સાથે તો ખ્યાલ આવે. હા, એટલે દાખલામાં એ કહેવાય કે જયારે તમે કોઈ પણ સંજોગ તમારા જીવનમાં આવ્યો, દાખલા તરીકે આપણો સંજોગ આવ્યો કે ભાઈ આપણે આપણે આ પ્રકૃતિ કોઈની સાથે વાણીનો વ્યવહાર કરે છે, બોલવાનો કોઈ વ્યવહાર કરે, સામાજિક વ્યવહાર કરે છે, તે વખતે આપણું જ્ઞાન દર્શન અંદર કામ કરશે કે આ વાણીનો વ્યવહાર, આ વાણીનો વ્યવહાર છે એ કુદરતી રચના છે, એ તમારા ડેવલપમેન્ટ ને આધારે ઓન ધ સ્પોટ તમને ખબર પડશે. રાઈટ, બરાબર છે. હવે આ જે દેખાયું તમને એના આધારે તમારો જે આજનો જે પ્રતિષ્ઠિત આત્મા છે એ શું પુરુષાર્થ કરશે? તો કે ડેવલપમેન્ટ, વર્તમાન સંજોગ અને વર્તમાન જ્ઞાન ત્રણનો ઉપયોગ કરીને આ સંજોગોથી છૂટા રહેવા પ્રયત્ન કરશે. શું કરશે? છૂટા રહેવા ઉપયોગ કરે છે. પેલું હાજર થાય છે અને પેલું એપ્લિકેશન છે, આ બંને વસ્તુ જુદું છે. હાજર થવું એ ઓટોમેટિક છે, તમે લઈને આવ્યા છો, અને ઉપયોગ કરવો છે એ તમારી પ્રોસેસ છે, પુરુષાર્થ છે. રાઈટ. એ પુરુષાર્થને આધારે તમારું અજ્ઞાન નાશ થાય છે. ઓકે. અને એ અજ્ઞાન નાશ થાય છે એના આધારે તમારું ડેવલપમેન્ટ વધે છે. અજ્ઞાન નાશ થાય એ જ આપણું ડેવલપમેન્ટ વધે છે. અને એ ડેવલપમેન્ટ ના આધારે હવે તમે જે પુરુષાર્થ કર્યો એનું ફળ શું મળશે? ડેવલપમેન્ટ તો વધી ગયું, ફળ શું મળશે નેક્સ્ટ બર્થમાં? તો કે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો. કારણ કે સંસાર ને લાયક અને સહાયક સંજોગો ને તમે કોઈ બીજ નાખ્યા નથી. તો આ ત્રણે વસ્તુ ની એકબીજાને લિંક સાથે જ છે ને? આ તો આ લિંક જ છે. આ તો સમજાવવા માટે મેં તમને કીધું, લિંક જ છે, લિંક જ છે. યા નહી, એટલે મને એમ કે ત્રણે ના જ્ઞાન જુદા જુદા કેમ બોલ્યા દાસ સ્વામીજી? આ તો એક લિંક માં જાય છે. એટલા જ્ઞાન જુદા, જ્ઞાન જુદા એટલે શું કે તણે નો રોલ જુદો જુદો છે, અલગ અલગ સ્ટેજીસ છે તણે. અચ્છા અચ્છા અચ્છા. ઓકે ઓકે. જય સચિદાનંદ. ઓકે, જય સચિદાનંદ. હા, માનીભદ્ર જૈન જી. અનમ્યુટ કરો. હા, જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. સ્વામીજી, આપને શુભ મે બતાયા થા એટલે આપ ગુજરાતીમાં વાત કરો તો પણ ચાલશે, પણ મને નહીં આવડે. ભાવ શુદ્ધ હોને ચાહીએ, મતલબ હમ વિચાર એસે હી બોલ દેતે હૈ, પર ભાવ કિસ તરહ સે શુદ્ધ બનાએ? ભાવ શુદ્ધ હોને ચાહીએ. ભાવ શુદ્ધ કા મતલબ ક્યા હૈ? કોઈ ભી સંજોગો કો કુદરતી રચના કે રૂપ મે દેખુ વહી શુદ્ધ ભાવ. અગર કુદરતી રચના દેખા તો રાગ દ્વેષ હોગા હી નહીં. શુદ્ધ ભાવ મતલબ કોઈ ઇસમેં કોઈ બડી પ્રોસેસ નહીં હૈ. કોઈ ભી સંજોગો કો અગર આપને કુદરતી રચના કે રૂપ મે દેખ લિયા તો ફિર વહી તો શુદ્ધ ભાવ હૈ. ઓર કુદરતી રચના કો દેખ, મન વચન કાયા કી અવસ્થા કો કુદરતી રચના કે રૂપ મે દેખા, ઉસકા મતલબ મે કુદરતી રચના વાલા મન વચન કાયા સે મુક્ત અવસ્થા શુદ્ધ આત્મા હું. બસ યહી શુદ્ધ આત્મા કા ઉપયોગ રહા ઓર મન વચન કાયા કી અવસ્થા કો કુદરતી રચના દેખા, વહી તો શુદ્ધ ભાવ હૈ, ઉસમેં કોઈ અશુદ્ધિ નહીં. ઓર વહી ભાવ સે મોક્ષ માર્ગ કે લિયે લાયક ઓર સહાયક સંજોગ પ્રાપ્ત હોતે હૈ. हाँ, पर सुबह में आपने जैसे बताया ना कि ऐसे ही भाव बह जाता है, जैसे अभी कोई माहौल है भक्ति का माहौल है और इंसान भक्ति करने बैठ जाता है और थोड़ी देर के बाद पिक्चर देखने बैठता है तो उसमें बह जाता है, तो वो टेम्पररी माहौल होते हैं, वो भाव शुद्ध नहीं गिने जाते हैं ऐसे आपने? वो कुदरती रचना में चला गया. हाँ, तो
बार बार अपना कभी कभी हमारा हो जाता है, अभी तक स्थिर नहीं रह पाते हैं हम लोग। नहीं रह पाते तो कोई बात नहीं, रहने का प्रयास कीजिए और परमात्मा के पास शक्ति मांगिए कि हे परमात्मा, मेरे को तो आपके साथ ही रहना है, मगर अज्ञानता के वश या कमजोरी के वश मैं प्रकृति को, प्रकृति से मुक्त नहीं रह पाता हूँ, क्योंकि मैं प्रकृति को 100% कुदरती रचना के रूप में नहीं देख पाता हूँ। वास्तव में मन, वचन, काया और उनकी अवस्था कुदरती रचना ही है, मगर क्योंकि मैं नहीं देख पाता हूँ, ये मेरी कमजोरी है, तो कृपया करके आप मेरे को इसको कुदरती रचना के रूप में ही देखने की आप मेरे को शक्ति प्रदान करो। यही प्रार्थना परमात्मा को कर सकते हैं, ये प्रतिष्ठित आत्मा परमात्मा को प्रार्थना करते हैं, तब जाके बीज पड़ेगा और फिर हाँ हमको मजबूत होना है। ज्ञान और दर्शन में, शुद्ध ज्ञान और शुद्ध दर्शन में मजबूत होना है। अगर वीक है कोई बात नहीं, मगर मजबूत होने का हमारा अधिकार है, तो हमको मजबूत करना है। गलती हो गई कोई बात नहीं, मगर गलती को करेक्शन करने का भी हमारे पास अधिकार है, तो इसीलिए डरने की जरूरत नहीं है, मगर जितना हो सके इतना इम्प्रूव करो, क्योंकि ये विजन की बात है, ये मन वचन काया के क्रिया की बात नहीं है। इतना तो और वास्तव में देखो तो जिसके पास ये ज्ञान और दर्शन शुद्ध आ गया, वो वास्तव में इन्वॉल्व होता ही नहीं है, मगर इन्वॉल्व होता है, ऐसी भ्रांति हो जाती है, सफोकेशन हो जाता है। क्या हो जाता है? सफोकेशन, पता ऐसे लगता है कि इन्वॉल्व हो गया ऐसा लगता है, क्योंकि आपको मालूम है, आपकी अवेयरनेस में है कि मैं शुद्धात्मा हूँ और मन वचन काया की अवस्था मात्र कुदरत रचना है, वो ज्ञान चला नहीं गया है। हो सकता है ये ज्ञान का उपयोग थोड़े समय के लिए चला जाता है, मगर चला नहीं गया है, उपयोग चला गया थोड़े समय के लिए, तो वहां थोड़ा आवरण आ गया, सफोकेशन हो गया, वंस अगेन वो ही विज्ञान को हमको फिर से अप्लाई करना है विथ अवर ओन ऑब्जर्वेशन, तो धीरे धीरे आप मुक्त हो जाओगे, क्योंकि यहाँ बाहर की कोई प्रक्रिया नहीं है, बाहर की कोई क्रिया नहीं है, बाहर की कोई मेहनत नहीं है, और इसीलिए विज्ञान में रहना आपके लिए आसान है। अगर बाहर की कोई क्रिया की बात करूंगा तो आप कहोगे भी मेरे को तो करना है मगर मेरे संजोग नहीं है, तो आप नहीं कर सकते हैं, मगर जब ज्ञान दर्शन की बात है, वो दृष्टि की बात है, तो उसमें तो कोई बात ही नहीं है, बाहर कोई भी संजोग है, आप ज्ञान और दर्शन जो शुद्ध है वो आप कभी भी रख सकते हैं। हाँ रख सकते हैं, कई बार हो जाता है, कई बार चुक जाते हैं, कोई बात नहीं, तो प्रैक्टिस अपनी चालू रखने की, और कभी ऐसा लगे तो परमात्मा के पास शक्ति मांगो। परमात्मा के पास शक्ति मांगने में कोई कठिनाइयां नहीं है, क्योंकि हम खुद के साथ शक्ति मांगते हैं। क्यों मांगते हैं? क्योंकि हमको मालूम है कि हमारा परमात्मा ही अनंत शक्ति वाला है, तो हम और किसी के पास नहीं मांगते हैं। हाँ, मांगने वाला प्रतिष्ठित आत्मा है, क्योंकि पुरुषार्थ उसको करना है। हाँ, और वो भी किसके लिए पुरुषार्थ करना है? प्रकृति से मुक्त रहने का। तो तीनों आ गया, परमात्मा भी आ गया, प्रतिष्ठित आत्मा भी आ गया और प्रकृति भी आ गई। हाँ, हाँ, और एक बात था कि हम कब मिलेंगे, ऐसा कभी कभी डर लगता है कि शायद मिलेंगे या नहीं मिलेंगे, और कभी कभी लगता है कि फिर हमें ज्ञानी पुरुष हर जन्म में मिलते ही रहेंगे ना। अब वो तो संशय करने की जरूरत नहीं है, 100% मिलेंगे, कोई बात नहीं, तो जरूर मिलेंगे। डर लग जाता है, अभी अभी बहुत ज्यादा डर लग रहा है कि मिलेंगे कि नहीं, प्रत्यक्ष में मिलेंगे या नहीं मिलेंगे, मिलेंगे या नहीं। ये 90% तो प्रत्यक्ष हो ही गया है, 10% बाकी है, वो मिल जाएगा, वो भी संजोग हमारी भावना होगी, हमारा कर्म होगा, अवश्य कुदरत हमको मिलाएंगी, अवश्य मिलाएंगी। अपने को तो लक्ष्य में रखने का है कि अनुभवी ज्ञानी पुरुष का प्रत्यक्ष दर्शन हो जाए और प्रत्यक्ष उनके दर्शन और सानिध्य का लाभ मिले, यही हमारी भावना और प्रार्थना है, और हे कुदरत आप हमारी भावना को परिपूर्ण करें। मैं अपने परमात्मा की साक्षी से कुदरत को प्रार्थना करता हूँ कि मेरे को अनुभवी ज्ञानी पुरुष प्रत्यक्ष प्राप्त हो, यही मेरी प्रार्थना, सफल हो सफल हो सफल हो, ऐसी प्रार्थना कर सकते हैं।
करूंगी साहब जी। जय सच्चिदानंद साहब जी। जी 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 सब ठीक है। हाँ जय सच्चिदानंद। जय सच्चिदानंद। कमलेश भाई मुंबई। ये उसका हो गया ट्रेन का नहीं हो पा रहा है उनका स्वामी जी। आपका हो पा रहा है मानी बद्रे जी। जय सच्चिदानंद स्वामी। जय सच्चिदानंद। जय सच्चिदानंद। हाँ ये उसका हो गया मेरे ख्याल से हो गया। हाँ हो गया। प्लीज प्लीज। यस जय सच्चिदानंद। हाँ जय सच्चिदानंद स्वामी जी। यस प्लीज स्वामी जी। मैंने भगवान का जब से ज्ञान मिला ये तब मेरे में दो उत्पन्न हो गए। सब दोष निकलने चाहिए पर तो दो दोष मेरे आ गए। एक का तो आपने मेरा निदान कर दिया स्वामी जी। वो दोष था कि ज्ञान मिलने के बाद पूजा पाठ नियम आदि क्रिया को स्वतः दूर हो गया था मैं। परंतु उनको भी मैं जो दूसरे करते थे उनको भी मैं सही नहीं मानता कि इन लोगों को आत्मा का ज्ञान नहीं मिला है इसलिए ऐसा करते हैं। परंतु आपका सानिध्य मिलने के बाद मुझे मालूम पड़ा कि कहीं न कहीं मैं गलत था और आपके मिलने के बाद मुझे समझ आया अपने मूल धर्म की क्रिया को नहीं छोड़ना है वह इसको जानना है वह समझना है। इसमें मैं कहीं स्वामी जी गलत हूँ तो मेरे को बताना। कुल धर्म है वो प्रकृति का धर्म है। वो प्रकृति को कुल धर्म मिला है वो अपना धर्म बजा रहा है। हमको उसको कुदरती रचना के रूप समझ के इसको अलग रहना है बस। हम इसको पुरुषार्थ नहीं मानते उदय कर्म मानते मगर इसको बंद करना जरूरी नहीं है। चालू करना बंद करना हमारा सब्जेक्ट नहीं है। प्रकृति जो कुछ भी लेकर आई है कुल धर्म के हिसाब से वो करती रहेगी। एक दोष और था वो आप दूर और कीजिए। परंतु जब से ज्ञान मिला है तब से अभी तक मेरे ज्ञान में मेरे दिमाग से नहीं निकल रहा है कि मैं किसी भी साधु भगवान या शास्त्र ज्ञानियों का सत्संग सुनता हूँ तो मेरे अंदर की एक भावना थी है कि इनको आत्मा का ज्ञान इतना ज्यादा ज्ञान नहीं है या आत्मा का अनुभव नहीं है। कभी कभी तो ऐसा भी भाव आ जाता है कि मेरे जैसा भी इनको अनुभव नहीं है क्योंकि यहाँ पर मन वचन काया की क्रिया को ही प्राथमिकता देते हैं और अपन को इतना उच्च कोटि का ज्ञान मिला है तो ऐसे भाव आ जाते हैं। तो क्या ये मेरे अगले जन्म में पतन कारण है? कृपया इससे मुझे बाहर निकालिए स्वामी जी। ये इससे मार्गदर्शन प्रदान करें। सबसे पहली बात ये है कि कोई भी बात सुनते हैं पढ़ते हैं कोई भी माध्यम के द्वारा प्रत्यक्ष या परोक्ष तो हमको ये विज्ञान के उपयोग से मालूम करना चाहिए कि भी उनकी बात जो है उनका लेवल क्या है। क्या वो सनातन सत्य की बात करते हैं व्यवहार व्यवहार सत्य की बात करते हैं या धार्मिक बात करते हैं। अगर आपको लगता है कि वो व्यवहार सत्य की बात करते हैं या रिलेटिव सत्य की बात करते हैं तो हमको समझने का है कि उनकी बातें भले हम संयोग के वसात सुनते हैं पढ़ते हैं मगर वो हमारे काम नहीं है क्योंकि हमारा जो लेवल ऑफ अंडरस्टैंडिंग है वो अभी यूनिवर्सल टू साइंस के ऊपर आधारित है और इसीलिए हमको ये बात काम की नहीं है। गलत है वो भी बोलने की जरूरत नहीं है। हमारे को काम की नहीं है इतना ही समझना है। अंदर से भाव आ जाते हैं किसी को गलत यूं नहीं कह दे परंतु नहीं गलत यूं नहीं कह अपने अंदर से आ जाता है कि ये सही है और उनको भी अपन मन में गलत मान लेते हैं। उनको इतना आत्मा का अनुभव स्पष्ट नहीं हुआ है। ये मेरे पतन मेरे हाँ ये मेरे पतन का कारण है। नेक्स्ट में डिस्चार्ज नहीं मैंने कहा ना दो बात ध्यान में रखने की है। अगर कोई व्यक्ति की हम बात सुनते हैं रिलेटिव सत्य की बात सुनते हैं या पढ़ते हैं तो हमको उस समय मालूम होना चाहिए कि ये बात गलत भी नहीं है क्योंकि तो हजारों लोग उनको सुनते हैं मगर मेरे काम की भी नहीं है इतना सिर्फ लक में रखना है ताकि फिर उसमें ज्यादा इन्वॉल्व होने की जरूरत नहीं है। अगर ऐसे संजोग आ जाए तो संभाव से निकाल और कुछ करने की जरूरत सोचने की जरूरत नहीं है।
हमारा संजोग है, जैसे हम शादी में जाते हैं तो संभाव से निपटारा करते हैं ये ज्ञान की जागृति से, ऐसे वहां भी ये भी संजोग है, इसका संभाव से निपटारा करना है हमको, तो हमारा शुद्ध ज्ञान और शुद्ध दर्शन में रहना है और कुछ करना नहीं है। हाँ, अभी तक जो ये भाव हो गए उसका कोई प्रायश्चित वगैरह समझ ले। हाँ, अगर ऐसा कभी याद आ जाए कि हमने किसी को गलत देख लिया है या गलत मान लिया है, तो हमको समझने की जरूरत है कि भी ऐसी सोच हमारी नहीं होनी चाहिए। ये दुनिया में किसी को गलत कहने का अधिकार हमारे पास नहीं है, क्योंकि जो भी व्यक्ति है सबका अपना अपना टेरिटरी होती है, एरियाज होता है, और उसको सुनने वाले भी होते हैं। आज कोई चोरी चोरी करने की शिक्षा देने वाला होता है तो उनका भी एक एरिया होता है, उनको भी सीखने वाले लोग होते हैं। हम इसको क्यों गलत कहेंगे? हम ये कहेंगे कि ये ज्ञान हमारे लिए काम का नहीं है, क्योंकि हमारे पास जो विजन है वो यूनिवर्सल ट्रुथ का है और ये विजन है वो रिलेटिव सत्य का है। इतना काफी है, गलत है वो बोलने की जरूरत नहीं है, हमारे काम का नहीं है। धन्यवाद धन्यवाद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद स्वामी जी। આપણે આપના હમણાં જે આજે ઘણી તન્મયકાર થવાની આપણે વાત થઈ 2-3 વખત, એ અગાઉ જ મારો પ્રશ્ન હતો સ્વામીજી, આપણે જે કર્મો જે રીતે બાંધ્યા છે તે જ રીતે આપણે ઉકલે છે, સમયગાળો, તીવ્રતા, વર્તનથી કે વાણીથી, તો અમુક વખતે સ્વામીજી તે એ સંયોગમાં આપણે ભળી જઈએ છીએ, એટલે ઇન્વોલ્વ થઈ જઈએ છીએ, તન્મયકાર થઈ રહે છે, ચાર્જથી, ડિસ્ચાર્જની વાત નથી કરતો સ્વામીજી, તો સ્વામીજી એનો એ ભળી જવાનું કારણ એક મને લાગે છે કે આપણે તે વખતે જેટલા જ્ઞાન દર્શનનું જે જરૂર પડીએ પર્સન્ટેજ એ કરતા આજે સંયોગ આવ્યો એ સંયોગોમાં જેટલું જ્ઞાન દર્શનની જરૂર હોય એના કરતા આપણું જ્ઞાન દર્શનનું લેવલ આપણે ઓછું પડ્યું હોય એના, ધેટ ઇઝ વન ઓફ ધ રીઝન મને લાગે છે કે આપણે એના કારણે આપણે ભળી જઈએ છીએ સ્વામીજી, આ જે મને આ જે કન્ક્લુઝન થયું છે એ પ્રોપર છે કે નહીં સ્વામીજી? હા, એટલે બે બે વસ્તુ હોઈ શકે, ક્યાં તો આપનું આપણું જ્ઞાન દર્શન તે વખતે સંજોગોને આધારે ઇક્વલન પાવરફુલ ના હોય એક બની શકે, અથવા તો બીજા સેન્સમાં બીજા વ્યૂ પોઈન્ટ થી કહીએ તો આપણું જ્ઞાન દર્શન કરતા સંજોગોનો પાવર વધારે છે, યસ એમ પણ કહી શકાય, રાઈટ રાઈટ, હા એ ને સ્વામીજી, એટલે સંજોગોનો પાવર એટલે એના માટે જે જરૂર પડી હોય, હા એ રીતે પણ સ્વામીજી મારે અત્યારે 10-15 કિલો વજન ઉંચકવાની શક્તિ છે, પણ હવે 20 કિલો વજન ઉંચકવાનો મારો સંયોગ આવ્યો તે વખત હું ઊંચી જ નથી શકવાનો સ્વામીજી, બરોબર છે? એટલે પ્રેક્ટિકલી આપણે જે પકડે એટલે સીધે સાધુ સમજવા માટે ને કહું છું સ્વામીજી, એટલે બોડી રિએક્ટ કરે પછી, હા બોડી રિએક્ટ કરે, કઈ નથી ઉલ્લો તે વખતે બધું એ પ્રમાણે, એટલે આ સમજ સ્વામીજી બરોબર છે ને સ્વામીજી? બરાબર છે, બરાબર છે, ઓકે સ્વામીજી. અને સ્વામીજી બીજું મારે પ્રશ્ન નથી પૂછો, પણ સ્વામીજી અત્યારે મારે દિવસ 2-3 મહાત્મા સાથે મારે ચર્ચા થયેલી હતી, અને બીજું અમારે ગઈકાલે સત્સંગમાં પણ અમારે ગ્રુપના સત્સંગમાં પણ ચર્ચા થયેલી હતી, તો સ્વામીજી આપણે જયારે બ્રેક પડે તે વખતે 5-10 મિનિટ આપ ઘાતી અઘાતી કર્મ, એના માટે સ્વામીજી બધાને બહુ જ કન્ફ્યુઝન છે અને આપણે ફંડામેન્ટલ વસ્તુ છે તે બાબતમાં સ્વામીજી થોડો પ્રકાશ પાડજો, એટલે બધા મહાત્માને એ બાબતમાં બહુ ક્લેરિટી આવી જાય. અત્યારે ઘણી આજની વાત કરો છો, આજે કરવાનું છે? હા આજે કરી લેજો સ્વામી, 5-10 મિનિટ જે કરવાનું હોય તે જો સમયમાં સમયની અનુકૂળતા હોય તો કરી લેજો, બધા મહાત્માનો સ્વામીજી ફાયદો થઈ જાય. બીજું કઈ? ઓકે, આ બ્રેક થયા પછી સ્ટાર્ટ કરે છે તારે હું થોડું જરા, હા બસ, હા સ્વામી એક, હા એક વખત કરી દીજો બસ, ઓકે જય સચ્ચિદાનંદ. કેતન દિના ભરૂચ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. મારે સોશિયલ છે સવાલ, મને બહુ પરેશાન કરે છે, જરા તમે આનું સોલ્યુશન. મારે એક 22 વર્ષનો બાબો છે, ધાર્મિક પ્રકૃતિનો છે, જ્ઞાન લીધેલું છે, ચરણવિધિ કરે છે, સુધાત્મા જોઈ,
એમાં છે કે એક મહિનો બહાર ગામ રે, એક મહિનો ઘરે આવે, તો અમે એનું વજન ઓછું છે. એટલે હમણાં બે મહિનાથી છોકરાઓને જોઈ જોઈને ઈંડા ચાલુ કર્યા છે, ત્રણ ચાર મહિના બે ત્રણ ખાઈ જાય છે. તો પ્રોબ્લેમ એ છે ઈંડામાં કાંઈ ન હોય, ને મારા કહેવા પ્રમાણે ઈંડા તો માંસાહારમાં જાય ને સ્વામીજી. આમ તો આને કઈ રીતે સમજાવી શકાય, જરા મને સમજાવો તો હું કઈ ને કહું. કઈ વાંધો નહીં, આપણા દીકરાને સમજાવવાનું કે આ ઈંડું જયારે પરિપક્વ થઈ જાય, એટલે જીવ થયું ને, એમ કહેવાનું મતલબ બેભાન અવસ્થામાં કહેવાય ને. બને ત્યાં સુધી આપણે આવી રીતે કોઈ પણ જીવની હિંસા ના થાય એ આપણા માટે બેટર છે. કુદરતનો કાનૂન એવો છે કે તમને કોઈ જીવને તમે બચાવી શકતા નથી તો મારી પણ શકતા નથી. માટે હિંસા ન થાય એવા આપણા પ્રયત્ન અને ભાવ હોવા જોઈએ. એટલે હું સમજાવવાનું કે આવી રીતે હિંસા કરી તો સારું ના કહેવાય. આજે વ્યવહારમાં કહીએ કે કોઈ વ્યક્તિ એમ કે મારા પેટમાં જ બાળકી છે અને હું મારી નાખું એને ગર્ભધાન કરાવીને, તો હિંસા ના કહેવાય, હિંસા જ કહેવાય ને. એક જ વસ્તુ છે, અહીંયા પણ સેમ છે, અહીંયા પણ સેમ છે, પણ સમજાવવા પ્રયત્ન કરવાનો, કોઈ ફોર્સ કરવાની જરૂર નથી. પણ સમજીને જો એ બંધ થાય તો ઇટ ઇઝ બેસ્ટ. ના, એટલે હમણાં જ મને કહે છે કે થોડા દિવસમાં હું બંધ કરી નાખીશ, કેમ કે એ હિંસામાં માને છે. નાનેથી જ કોઈ જીવને, એટલે પહેલેથી જ નાનું ભેટ મળે તો એ દાનમાં આપી દે, એ ટાઈપની એની પ્રકૃતિ છે. આપણે એક વાર એને સમજાવવા પ્રયત્ન કરવાનો, પછી જે પછી એનું રિઝલ્ટ જે આવે તે. હા બસ, જે એટલે બીજું સ્વામીજી, આમાં તો આપણે મોક્ષ માટે એને કાઈ પછી ડેવલપમેન્ટ ઊંચું જ ના ચડે ને, જો આવી રીતે ઈંડા પણ થોડા ખાઈ લે. એ તો બધું દરેક વસ્તુના એક્શન રિએક્શન તો હોય ને, આવરણ તો આવે ને બધા. બરાબર ને, ભલે ગમે તેમ કરે, ભલે ચરણ વિધિ વાંચે કે શુદ્ધાત્મા જો, પણ ડેવલપમેન્ટ તો ના જ ઊંચું આવે ને મારા હિસાબથી તો. હા, એટલે કોઈ પણ વસ્તુ ની જે હિંસા છે, હિંસા કરવાથી ભલે નૈમિતિક હિંસા કરી, આપણે હિંસા સ્વતંત્ર રીતે કરતા નથી, પણ જેટલી હિંસાના સંજોગો વધારે આવે છે એટલી આપણી બુદ્ધિ છે ને, એ બુદ્ધિ જડ થઈ જાય છે. શું થઈ જાય છે? જડ થઈ જાય. ખ્યાલ આવી ગયો? એટલે આપણને સૂજ ના પડે. શું ના પડે? સૂજ ના પડે. બુદ્ધિ શાર્પ ના હોય, ઊંડું દૂરનું દેખાય નહીં, એના પરિણામો શું આવશે એવું ખબર ના પડે. ઇન્સ્ટન્ટ બેનિફિટ લેવા જઈએ, લાંબા ગાળે પછી આપણને નુકસાન થાય. તમે જુઓ કે કોઈ માણસ, આ તો એક ખાલી સમજાવવા માટે વાત કરું છું, કોઈ માણસને આપણે એક ની એક વાત આપણે એક વાર સમજાવીએ, બે વાર સમજાવીએ, ચાર વાર સમજાવીએ, છતાંય ના સમજે, તો આપણે કે તારા મગજમાં બટાકા ભર્યા છે, એવું કેમ કહેતા હોઈશું? એટલે બટાકા શાક કઈ નકામું છે એવું નથી કહેતો. બધા શાકમાં તો હિંસા છે, પણ બટાકા અનંત કાય જીવો છે. તમે 10 લાખ ભીંડા ખાવ ને એક બટાકા ખાવ તો એ બટાકામાં વધારે જીવો થઈ જાય. બરાબર, એટલા બધા જીવો છે. એટલે કુદરત શું કહે છે? કુદરત તો નથી કહેતા, પણ મુક્ત પુરુષો શું કહે છે? વિતરાગ પુરુષ શું કહે છે? કે તારે પેટ માટે ખાવાની જરૂર છે એમાં અમે ના પાડતા નથી. બરાબર છે, પણ એવું ખાને કે જેમાં હિંસા ઓછી હોય અને તારું પેટ ભરી જાય તો શું વાંધો છે? એમ એટલે ખ્યાલ આવે ને તમને? શું કહેતો? બરાબર. એટલે જે વસ્તુમાં હિંસા હોય તે વસ્તુ બને ત્યાં સુધી આપણે ટાળી શકતા હોય તો બેસ્ટ ઓપ્શન, સારું છે આપણા માટે. હા બરાબર. એટલે આ તમારું જે છે ને, તમારું ને મારી વાત એ હું સમજાવવાની છું રેકોર્ડિંગ માં જઈને. ઓકે ઓકે ઓકે. મેં કીધું કાંઈ કહેવાનું હોય તો તમે કહી દો, એટલે હું સાથે બધું એને સમજાવીશ. તમારું ચાલુ કરો. આટલું પૂરતું છે. એટલે આજે હું સમજાવીશ, જે તમે હમણાં મને સમજાવ્યું ને એ જ રેકોર્ડિંગ કરી. હા બરાબર. એટલે મેં તમને પૂછી લઉં, કેમ કે આ તો ભલે ગમે તે કરે પણ માસાર તો થઈ જ જાય ને. એટલે જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. આપ તો સૂત્રમાંથી પૂછું છું. જી જી. આપ તો સૂત્ર 4056 જ્ઞાની પુરુષ એટલે શું? અરીસો. તમારું જેવું હોય તેવું દેખાય, કારણ કે જ્ઞાની પુરુષ
સ્વદ્રવ્ય, સ્વક્ષેત્ર, સ્વકાળ ને સ્વભાવમાં રહે છે, ચારેય રીતે સ્વમાં રહે છે. આપ સમજાવો. જ્ઞાની પુરુષ એટલે શું? વર્તમાનમાં રહેતા હોય. પહેલી વસ્તુ સિમ્પલ ભાષામાં જ્ઞાની પુરુષ વર્તમાનમાં રહેતા હોય, અને વર્તમાનમાં રહે એના માટે સ્વદ્રવ્ય, સ્વક્ષેત્ર, સ્વકાળ અને સ્વભાવ. વર્તમાન એટલે વર્તમાન ને ચાર વસ્તુ, જે માણસ વર્તમાનમાં રહેતો હોય એને જ આ ચાર વસ્તુ લાગુ પડે. આ ચાર વસ્તુ એ જ વર્તમાન, અને વર્તમાન એટલે આ ચાર વસ્તુ, સ્વદ્રવ્ય, સ્વક્ષેત્ર, સ્વકાળ અને સ્વભાવ. આ ચારે વસ્તુ એ ક્યારે થાય? વર્તમાનમાં રહે, કે જેમાં ભૂતકાળ પણ ના હોય, ભવિષ્ય કાળ ના હોય. પણ આ વર્તમાન શબ્દ બોલતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું, વર્તમાન એટલે કે પોતાના સ્વરૂપનું ભાન અને પ્રકૃતિને કુદરતી રચના જોવી, જેને કારણે પ્રકૃતિ સંબંધી જે વિકલ્પો છે, જે સફરિંગ છે, અથવા તો પ્રકૃતિ સંબંધી જે રિલેટિવ સત્યનું જે જ્ઞાન છે ઉદય કર્મને આધીન, એની સાથે વર્તમાનમાં રહેનારને કોઈ લેવા દેવા ના હોય. એટલે નિર્વિકલ્પી હોય. કેવો હોય? નિર્વિકલ્પી. તારે તો સ્વભાવમાં રહી શકે ને, સ્વભાવ, સ્વ સ્વરૂપ, એટલે એટલા માટે જ રહી શકે છે. એટલે કે વર્તમાનમાં રહેવું એનું ફળ જ આ છે. પણ વર્તમાન એટલે શું? અત્યારે હું શુદ્ધાત્મા છું એ પણ વર્તમાન છે, અને આ સંજોગોને કુદરતી રચના જોઉં છું તે પણ વર્તમાન છે. પણ હું સંજોગોના ડિટેલિંગમાં જાઉં છું એ વર્તમાન નથી. કેમ વર્તમાન નથી? કારણ કે એ તો ગયા અવતારના કર્મનું ફળ છે. એમાં ઊંડો ઉતરીશ તો વિકલ્પ ઉભો થશે. કારણ કે કોઝ ગયા અવતારના, રિઝલ્ટ આ અવતારમાં, તમે ટેલી કેવી રીતે કરશો? બરાબર. એટલે કુદરતી રચના જોવાનું, બસ એ જ વર્તમાન આપણું. એટલે દર્શન તરીકે વર્તમાન કુદરતી રચના, અને જ્ઞાન તરીકે વર્તમાન હું શુદ્ધાત્મા છું. તો પછી સ્વદ્રવ્ય, સ્વક્ષેત્ર, સ્વકાળ, સ્વભાવ અને સ્વકાળ થઈ ગયો. સ્વકાળ તો સમજાવે કે વર્તમાન તમે કહ્યું, સ્વદ્રવ્ય એ સમજાવો. સ્વદ્રવ્ય એટલે પોતાનું દ્રવ્ય. ક્ષેત્ર એ પણ એ જ. ક્ષેત્ર કઉ સ્વદ્રવ્ય. પછી સ્વક્ષેત્ર એટલે શું છે? કે સ્વદ્રવ્ય માંથી બહાર ન નીકળવું તે સ્વક્ષેત્ર. મારા ઉપયોગમાં હું, મારા ઉપયોગમાં હું મારા સ્વ સ્વરૂપ માંથી બહાર ના નીકળ્યો એ જ મારું સ્વ. સ્વ એટલે પોતાનું ક્ષેત્ર, અને પર એટલે પ્રકૃતિનું ક્ષેત્ર, અને સ્વભાવ, અને છેલ્લું સ્વભાવ આવ્યું. સ્વભાવ એટલે શું? કે મારા પોતાના ભાવમાં, સ્વભાવમાં રહેવાનું છે, પ્રકૃતિના ભાવમાં ઇન્વોલ્વ થવાનું નથી. જેવી સ્વભાવ એટલે જ્ઞાતા દ્રષ્ટા પદ ને? હા હા, જ્ઞાતા દ્રષ્ટા એટલે જ્ઞાન અને દર્શન બે આવી ગયું, સાથે આવી ગયા. જ્ઞાન એટલે શુદ્ધાત્મા, અને દર્શન એટલે કુદરતી રચના. તો આપણો સ્વભાવ છે આપણે, કારણ કે મારો સ્વભાવ જ છે કે જ્ઞાન અને દર્શન. કેમ દર્શન સ્વભાવ મારો કીધો? તો કે છે દર્શનનો મતલબ થયો કુદરતી રચના. દર્શનનો મતલબ જો રિલેટિવ થઈ ગયા તો પછી એ મિથ્યા દર્શન થઈ ગયું. એટલે બહાર કુદરતી રચનામાં ઊંડા ઉતરે નહીં ક્યાંય પણ, ખાલી સામાન્ય ભાવે જોઈ લે કુદરતી રચના છે. તો પછી આપણે જે સમજવા પ્રયત્ન કરીએ ડિટેલમાં કુદરતી રચના શું છે, કારણ કે જો સામાન્ય ભાવે જોઈએ તો ઉડી જ જાય છે ફટ કરીને બધો સંજોગો, કરેક્ટ? પણ એમાં જે સમજવા ઊંડા ઉતરે છે એ રોંગ ડિરેક્શન છે. એટલે કુદરતી રચનાની અવસ્થામાં સમજવા કરીએ છીએ તે રાઈટ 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 ઓફકોર્સ રોંગ ડિરેક્શન છે ને. બરાબર. જ્યારે તમે નથી, એક વસ્તુ, તમે મનવચનકાય નથી, તમે મનવચનકાયને ચલાવનાર નથી, અને મનવચનકાય ભોગવે છે તમે ભોગવનાર નથી, તો વાય યુ આર ઇન્વોલ્વ એન્ડ વાય યુ આર ક્રિએટ ધ પઝલ ઇન યોર માઇન્ડ અનનેસેસરી? ના, એ તો બુદ્ધિનું છે. આખું પ્રકરણ જ સંજોગો બધા બુદ્ધિના છે, કારણ કે એ તો જ ઇન્દ્રિય ઉતરે. પણ સામાન્ય ભાવે મૂકી દઈએ તો કુદરતી રચના તો આખા સંજોગો ઉડી જાય છે. અને બીજું મારે પૂછવું છે, ડુ હેવ અ ટાઈમ? કે આત્મા વ્યવહારમાં આવ્યો છે, એ જગત તેના પ્રકાશમાં ઝળકે છે, ખરી તે આત્માના પ્રકાશમાં આખું જગત ઝળકે છે, અજ્ઞાનતાથી પોતે કહે છે કે આ શું છે, એટલે પોતે જે દ્રષ્ટા હતો તે દ્રશ્ય થઈ ગયો. આત્માની બાબતમાં આ સમજાવવું એ બહુ મોટી વસ્તુ છે, જે જ્ઞાની વગર સમજાય એમ નથી.
પણ તે નિમિત્તનું ઠેકાણું પડે એમ જ નથી. આખું જગત એથી મૂંઝાયું છે. હવે સમજાવો, દ્રષ્ટા તો એને દ્રશ્ય એટલે દ્રશ્યમાં ઊંડો ઉતરે, પોતે પોતાના સ્વરૂપમાં રહેવાનું, દ્રશ્ય રૂપ થઈ ગયો, દ્રશ્ય રૂપ થઈ ગયો, ઊંડો ઉતરે એટલે તે રૂપ થઈ ગયો, એની વેલ્યુ કરવા માંડ્યો, એના આધારે રાગ, એના આધારે દ્વેષ, એના આધારે ફાયદો, એના આધારે નુકસાન, એમાં ઊંડા ઉતરવા માંડ્યો. અરે જેની વેલ્યુ ઝીરો છે એમાં ઊંડો કેમ ઉતરે છે? તું પોતે હીરો છું, તું પોતે અમૂલ્ય છું, તું પોતે શાશ્વત છું. આ તો અવસ્થા છે, અવસ્થાને તારે કુદરતી રચના જોવાની હતી, ઊંડા નતું ઉતરવાનું. પણ ઊંડો ઉતર્યો એટલે વેલ્યુ કરી માટે જ તું ઊંડો ઉતર્યો, નહીતર ઊંડો ઉતરે જ નહીં. કોઈ પણ માણસ ઊંડો ક્યારે ઉતરે? વેલ્યુ કરે તો, કે રાગ થી વેલ્યુ કરે, કે દ્વેષ થી વેલ્યુ કરે. જો વેલ્યુ ના કરે તો ઊંડા ઉતરવાની જરૂર નથી. એ જ ઓબ્ઝર્વેશન છે કે જસ્ટ બાયપાસ. એટલે પોતાના સ્વરૂપના પ્રકાશમાં રહીને જોવું કે આ બહાર છે, મારા સ્વરૂપમાં નથી, આ બહાર બધી રચના છે કુદરતી, તો પોતે છૂટો પડી જાય. બહાર બહાર તો ખરું છે, બહાર તો ખરું, પણ બહારની જે અવસ્થા જે છે એને, અવસ્થાને દ્રશ્ય સ્વરૂપે નથી જોવું, અવસ્થાને કુદરતી રચના તરીકે જોવું છે. દ્રશ્ય તરીકે જોશો એટલે ડિટેલિંગમાં જશો પછી, કે આ સારું કહેવાય, આ ખરાબ કહેવાય, આ ગમતું કહેવાય, ના ગમતું કહેવાય, આ લાભ કહેવાય, નુકસાન કહેવાય, એ રિલેટિવ સત્યમાં ગયા. દ્રશ્યમાં નહીં જવાનું, દ્રશ્યમાં નહીં જવાનું. દ્રશ્ય પરથી આવે ને, હા, દ્રશ્ય, દ્રષ્ટા, દ્રષ્ટિ, દ્રશ્ય અને દ્રષ્ટા ઇઝ અ રિલેશન. હા, એટલે દ્રષ્ટા, દ્રષ્ટિ અને દ્રશ્ય, આ દુનિયામાં જે અવસ્થાઓ દેખાય છે એને દ્રશ્ય કહેવાય, એને જોનાર એને દ્રષ્ટિ કહેવાય, અને દ્રષ્ટિને પ્રકાશનારને દ્રષ્ટા કહેવાય. એના સ્વભાવમાં છે, એ દ્રશ્યને કુદરતી રચના તરીકે જુઓ, એવી તમારી દ્રષ્ટિ હોવી જોઈએ, અને એ દ્રષ્ટિ પાછું શુદ્ધાત્મા નું લક્ષ સાથે હોવી જોઈએ. એટલે શું થાય કે કુદરતી રચના ને પણ જુએ છે, અને શુદ્ધાત્મા છું તે પણ એના લક્ષમાં છે. પણ તો દર્શન ક્રિયા અને જ્ઞાન ક્રિયા એ આજ છે, આજ ક્રિયા, આજ શુદ્ધ જ્ઞાન ને આજ શુદ્ધ દર્શન ક્રિયા. દર્શન ક્રિયા એટલે કુદરતી રચના જોવું. હવે શુદ્ધાત્મા છું. લોકોએ આમાં શું થયું હતું કે જ્ઞાની પુરુષ દાદા ભગવાન એક એક્ઝામ્પલ આપ્યો, દાખલા તરીકે કેરી એ જ્ઞાન, અને કેરી નું ડિટેલિંગ કરવું એ દર્શન કીધું એને, અથવા તો દ્રશ્ય કીધું, દ્રશ્ય કીધું. કેરી એ ડિટેલિંગ કરવું, આકાર રૂપે દેખાવું, કલર રૂપે દેખાવું, સાઈઝ રૂપે દેખાવું, અથવા તો ક્વોલિટી રૂપે દેખાવું એ દર્શન, અને આ કેરી છે એ જ્ઞાન, એ રિલેટિવ સત્યનું જ્ઞાન દર્શન થયું. શું થયું? રિલેટિવ. હા, પણ આપણે એના ડિટેલિંગમાં જવું નથી, કારણ કે આ જ જ્ઞાન દર્શન આપણને વિકલ્પો તરફ. કેરી તો ખાલી દાખલો આપ્યો, પછી કેરી લો, કોઈ વ્યક્તિ લો, કોઈ વસ્તુ લો, કોઈ સંજોગ લો, આમાં તો આપણે ડિટેલિંગમાં જઈએ છે કારણ વગરના. બરાબર છે, પણ અત્યારના બધા ઉદયો હોય ને લઈને આવ્યા હોય એ બધું ડિટેલિંગ જ કરતા હોય, પણ તે વખતે પોતે આવી રીતે છૂટું પડવાનું, અંદર વિઝન માંથી છૂટા પડવાનું, ક્રિયા તો બધી ચાલવાની જ છે આખી, તમારી જે મન વચન કાયાની બહારની સ્થૂળ અને સૂક્ષ્મ એ બધું તમારે એક્ઝોસ્ટ થવાનું જ છે. હવે એની સામે એ જ ટાઈમે મુખ હોવું જોઈએ કે પછી બે મિનિટ પછી થાય, કે રીતે હોય? એટ એ ટાઈમ થાય તો બેસ્ટ જાગૃતિ કહેવાય, એટ એ ટાઈમ ના થાય તો કશો વાંધો નહીં, એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ પછી થાય તો વાંધો નહીં, જાગૃતિ તો જાગૃતિ જ કહેવાય. પણ એ જાગૃતિ એટલી ડીમ કહેવાય, પણ જાગૃતિ નથી એવું ના કહેવાય. જી, પણ એટ અ ટાઈમ થતું હોય ને તમે જુઓ કે કુદરતી રચના છે અને આમાં તો કઈક મારું લાગે વળગે નહીં, કે આ સંજોગો ને કશું જ નહીં, દ્રશ્ય સ્વરૂપે છે, તો એ આખો જે પ્રોસેસ થતો હોય બહારનો એ મોડો થતો લાગે. તો કેમ? કારણ કે વિઝનમાં પોતે એટેચ નથી થયો, એટલે દ્રષ્ટિમાં, કારણ કે મોડાનો મતલબ શું, જયારે એની વેલ્યુ આપણી દ્રષ્ટિમાં ઝીરો હોય તો પછી કઈ મોડું જ કહેવાય ને, જે વસ્તુની વેલ્યુ જ ના હોય આપણી દ્રષ્ટિમાં, તો પછી કઈ તેમાં રસ આવે? રસ તો અત્યારે બહાર નું લઈને આવ્યા એટલે આખા ગામ નો હોય, પણ એની સામે આ વિઝન મુક્ત કરવું પડે છે.
એ ભલે ફાઇલ નંબર એક ને હોય, ફાઇલ નંબર એક ને રસ છે કે આપણું કામ નથી, ફાઇલ નંબર એક ને જ આપણે કુદરતી રીતે જોવાની છે. એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર વાણી ને ક્રિયા આ બધાને કુદરતી રીતે જોવાનું છે. ભલે ને રસ હોય, ફાઇલ નંબર એક ને તો હોય જ ને, ફાઇલ નંબર એક ને રાગ હોય, ફાઇલ નંબર એક ને રસ હોય, દ્વેષ હોય, ફાઇલ નંબર એક ને રિલેટિવ સત્યમાં ઊંડા ઉતરવાની ટેવ હોય. પણ આપણે જાણવાનું કે આ મિકેનિકલ પ્રોસેસ છે, આ કુદરતી રચના છે, પતી ગયું. ભલે ને રસ હોય, કારણ કે પ્રકૃતિના આપણે કંટ્રોલર નથી, પ્રકૃતિના આપણે ઓબ્ઝર્વર છે અને આપણે સેપરેટ છે, સેપરેટ રહેવાનું છે. આપણે એના ડિટેલિંગમાં જવાનું નથી કે આ પ્રકૃતિ કેમ આવી છે, જેવી છે તેવી આપણે કુદરતી રચના જ જોવી છે, એમાં ઊંડા ઉતરવું જ નથી. નહીતર પછી એમ થાય કે મારે પ્રકૃતિ સુધારવી છે, પાછું એવું થઈ જશે. તો દાદા ભગવાન કહે છે કે આ જ્ઞાન જ ચેતવે, ચેતવનારો જ્ઞાન અને ચેતનારો જ્ઞાન, એવું આપણને લાગે. ચેતવનારો જ્ઞાન ને ચેતનારો જ્ઞાન, વાત બરાબર છે. જયારે અને વિજ્ઞાન ચેતવનારું હોય ને ક્રિયાકારી હોય. હા, એટલે જયારે જયારે ક્રિયાના ફોર્મમાં જ્ઞાન હોય ત્યારે ચેતવનારો અને ચેતે તે બંને એક જ હોય છે. પણ જયારે વિજ્ઞાન હોય ત્યારે આપણને ખબર પડે કે વિજ્ઞાનમાં તો સ્વયં ક્રિયાકારી હોવાથી જેવો ઉપયોગ કરો એટલે છૂટાપણું, જેવો ઉપયોગ કરો એટલે છૂટાપણું. જ્ઞાન, જ્ઞાન શબ્દ જે છે ને, મૂળ જ્ઞાન શબ્દ એ ક્રિયાકારી શબ્દ એટલા માટે બોલ્યા કે જ્ઞાન પોતે ક્રિયા કરે છે. જયારે વિજ્ઞાન છે ને એ સ્વયં ક્રિયા છે. કેવું છે? સ્વયં ક્રિયા છે. જ્ઞાનમાં તમારે કરવું પડે, ઉપયોગ કરવો પડે, મહેનત કરવી પડે, વાપરવું પડે. વિજ્ઞાન વપરાઈ જાય જેટલી દ્રષ્ટિ પાવરફુલ હોય એટલે, કારણ કે વિજ્ઞાન પોતે જ કામ કરે છે. અને ખરેખર આખું આ વર્લ્ડ છે ને, જેમ આ દુનિયા આખી, જેમ સૂર્ય, ચંદ્ર, તારા, ઉનાળો, શિયાળો, દિવસ રાત, ભરતી ઓર, કોઝ અને ઇફેક્ટ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. ઇટ ઇઝ ટોટલી ઓટોમોડ એન્ડ મિકેનિકલ પ્રોસેસ. એમાં કોઈ કશું જ કરતું નથી, પણ જે માને છે કે હું કરું છું એટલી એને ઉપાધિ. જ્ઞાનીઓની વિઝન માં બધું ઓટોમોડ માં હોય, એક્ઝેક્ટ રિઝલ્ટ માં જ હોય. અત્યારે અમે બધા ઉપયોગ કરીએ છીએ અને એનું રિઝલ્ટ બીજા ભાવમાં વિજ્ઞાન થઈ ગયા છે. પછી પછી તમને સહજ થઈ જશે. સહજ થયું એટલે સાયન્સ કહેવાય. અત્યારે તો એફર્ટ કરવો પડે, આપણે અત્યારે એફર્ટ કરવો પડે, પણ પછી સહજ થઈ જાય. જ્ઞાનીઓને દાદા કહે છે ને, તમારે બધું સહજ હોય પણ તમારે ગોઠવવું પડે બધું, શું એટલે પ્રેક્ટિસ રૂપે કહેવાય. પણ આપણે વીઆર ઓન રાઈટ ટ્રેક, તમે રાઈટ ટ્રેક ઉપર જ છો. પણ અત્યારે આપણે એટલા બધા પાવરફુલ નથી થયા જ્ઞાન દર્શનમાં કે જેથી આપણને સહજ રહે. હા, કેટલાક સંજોગોમાં સહજ રહે છે પણ ખરું, એવું નથી કે સાવ નથી રહેતું, પણ કેટલાક સંજોગોમાં નથી પણ રહેતું. તો જે નથી રહેતું એમાં આપણે પાકા થવાની જરૂર છે? રહે છે એ આપણા માટે બેસ્ટ છે. એટલે આવી રીતે ધીમે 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 કરીને આપણે આપણું જ્ઞાન દર્શન છે અને પરિપક્વ કરવાનું છે. અનાદિકાળથી પ્રકૃતિને પરિપક્વ કરવા ગયા, પ્રકૃતિને બદલવા ગયા, પ્રકૃતિને સુધારવા ગયા, આપણી કે બીજાની ઇન્ટરેસ્ટ લઈને. એટલે જ આપણા સમય શક્તિ વેડફાયા ને આપણે એવાને એવા રહ્યા. હવે આપણે આપણું જ્ઞાન દર્શન એ આપણું સેન્ટર પોઈન્ટ છે, પ્રકૃતિ આપણી કે બીજાની એ સેન્ટર પોઈન્ટ નથી. તો નવકલમો બોલીએ છીએ તો પ્રકૃતિને સુધારવા માટે જ બોલીએ છીએ ને, જે છે તે હેલ્પફુલ થાય મોક્ષ માર્ગ માટે. કહું કહું કહું, પ્રકૃતિ, પ્રકૃતિને સુધારવા માટે જ નવકલમ છે, વાત સાચી છે. અને હેલ્પફુલ થાય એ પણ વાત સાચી છે, એમાં હું ના નથી કહેતો. પણ આપણે શું કહેવા માંગીએ છીએ કે જયારે આ નવકલમની વાત કરીએ ત્યારે આપણને ખાસ ખ્યાલ આવવો જોઈએ કે આ પ્રકૃતિને સુધારવાનો આશય, આ બીજ નાખવાનો આશય મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગોમાં સહાયક થાય, મને સંસારમાં લાયક. કારણ કે પ્રકૃતિ સુધરે, સારો માણસ હોય, જૂઠું ના બોલતો હોય, કોઈની સાથે ઝઘડતો ના હોય, ખરાબ વિચાર ના કરતો હોય, એવા સજ્જન માણસો પણ હોય, એનું જ્ઞાન દર્શન ના હોય તો આપણું થવાનું પાછું. એટલે લપસી ના પડીએ, પ્રકૃતિમાં લપસવું નથી આપણે. એ પ્રકૃતિ પાછી અમને આ બધું લઈ જાય આપણને. જેમ કોઈ વ્યક્તિ કે મારે યોગા કરવા છે, તો હું કહું સરસ કરો છે. ફોરેનર્સ કે છે મારે યોગા કરવા છે, બંને યોગા કરે છે, બંનેની હેલ્થ સરસ થાય છે. પછી આપણે ઇન્ડિયન ને પૂછે તું કેમ યોગા કરે છે, તો કે મારે ધ્યાન કરવું છે, સાધના કરવી છે, ભગવાનની ભક્તિ કરવી છે, સ્થિરતાથી ટટ્ટાર બેસી શકાય એટલા માટે હું યોગા કરું છું. આપણે ફોરેનર્સ ને પૂછીએ તું કેમ યોગા કરે છે, તો કે આ પાંચ ઇન્દ્રિયો વિષય ભોગવવા માટે. તો બંનેની ક્રિયા તો એક જ છે, પણ આશય કેવો છે? જુદો છે. તો આપણે આશય ઇઝ પાછું મેઇન ઇમ્પોર્ટન્ટ. નવું કલમ પણ પાછું આશય કામ કરવાનું પાછું એની અંદર પાછું. હા, યા
એટલે આમ દાદા ભગવાન કહે છે કે આ શુભાશુભ નું જ્ઞાન એ પરમાત્મા શક્તિ છે અને શુદ્ધ જ્ઞાન એ પરમાત્મા પોતે છે. તો આપણે શુદ્ધ જ્ઞાન ભણી જઈ રહ્યા છે, રાઈટ? જ્ઞાતા દ્રષ્ટા નું છૂટવું જોઈએ. કોઈ પણ પુરુષાર્થ નો એંગલ ક્યાં આવવો જોઈએ? સ્વ સ્વરૂપ ની અનુભૂતિ, સ્વ સ્વરૂપ ની પ્રાપ્તિ, એંગલ ત્યાં જ આવવો જોઈએ. એંગલ રિલેટિવ સત્યમાં ના આવવો જોઈએ. સમજાઈ ગયું સર. જય સચિદાન, જય સચિદાન, જય સચિદાન. બ્રેક લેવું છે સ્વામી? યસ યસ. કવિરાજ નું પદ મૂકો ભાઈ. અઘાતી કર્મ, એના વિશે જરા હું ટૂંકમાં કહી દઉં. ઘાતી કર્મ કોને કહેવાય? કે જે આત્માની અનંત શક્તિઓને ઘાત કરે છે, આત્માના અસ્તિત્વનો ઘાત કરે છે, આત્માની શક્તિઓની અનુભૂતિને ઘાત કરે છે, પોતાના અનંત સુખની શક્તિને અનુભવવામાં ઘાત કરે છે, એ બધા ઘાતી કર્મો છે. એ ઘાતી કર્મોનું બીજું નામ કહેવાય અજ્ઞાન. એ ઘાતી કર્મોના ચાર પ્રકાર છે. એક જ્ઞાન આવરણ, દર્શન આવરણ, મોહનીય કર્મ અને અંતરાય કર્મ. હવે જ્ઞાન આવરણ એટલે કે પોતાને પોતાના સ્વરૂપનું ભાન ન થવા દેવું, એને જ્ઞાન આવરણ કર્મ કહેવાય. દર્શન આવરણ એટલે કે આ જગતનું સનાતન સત્ય ન સમજાવવું, એ દર્શન આવરણ કર્મ છે. મોહનીય કર્મ એટલે કે આત્મામાં સુખ હોવા છતાં પણ પાંચ ઇન્દ્રિયોથી અને બુદ્ધિથી દુનિયામાં સુખ લાગવું, ભાસવું, માનવું અને અનુભવવું, એને મોહનીય કર્મ કહેવાય છે. અને આ ત્રણ પ્રકારના જ્ઞાન આવરણ, દર્શન આવરણ અને મોહનીય કર્મ હોય ત્યાં સુધી આત્માની અનુભૂતિનો અંતરાય રહે છે, એટલે એને અંતરાય કર્મ કહે છે. આ રીતે આ ચાર ઘાતી કર્મો જે છે એ આત્માની અનંત શક્તિનો ઘાત કરે છે, હોવા છતાં અનુભવવા દેતા નથી, માટે એને ઘાતી કર્મો કહે છે. ઘાતી કર્મો એ કેવળ જ્ઞાનને બાધક છે. જ્યાં સુધી ઘાતી કર્મો હોય ત્યાં સુધી કોઈ પણ જીવને કેવળ જ્ઞાન થઈ શકે નહીં. અને ઘાતી કર્મોનો ક્ષય થયો એને જ કેવળ દર્શન કહેવાય છે અને કેવળ જ્ઞાનનું બીજ પડે છે. હવે વાત રહી અઘાતી કર્મ. અઘાતી કર્મો એટલે મન વચન કાયાથી ભોગવવાના કર્મો. મન વચન કાયાથી જે કર્મો ભોગવીએ છીએ જન્મથી મોત સુધી, એને અઘાતી કર્મો કહે છે. અઘાતી કર્મો કેમ કહે છે? એને આત્માની અનંત શક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી. એને મન વચન કાયાથી ભોગવવા સાથે લેવા દેવા છે. એટલે કે અઘાતી કર્મો એ કેવળ જ્ઞાનને બાધક નથી. જેને પણ કેવળ જ્ઞાન થાય એ વ્યક્તિઓ બધાને અઘાતી કર્મોની સાથે જ કેવળ જ્ઞાન થાય, એટલે કે મન વચન કાયની હાજરીથી કેવળ જ્ઞાન થાય. હવે એ અઘાતી કર્મો એટલે ભોગવટાના કર્મો છે. એ બધા રામકૃષ્ણ મહાવીર બધાને છેલ્લા શ્વાસ સુધી હોય. એ અઘાતી કર્મો કયા કયા છે? તો કે નામ કર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ અને આયુષ્ય કર્મ. નામ કર્મ એટલે ટાઇટલ ઓફ યોર બોડી, એને નામ કર્મ કહેવાય. જેના આધારે માન અપમાન, સુખ દુઃખ, પ્રાપ્તિ લાભ નુકસાન આ બધું સફરિંગ કરીએ છીએ. બીજું ગોત્ર કર્મ. ગોત્ર કર્મ એટલે ક્વોલિટી, કાસ્ટ ક્વોલિટી, કેરેક્ટર્સ બધું એમાં જાય. ત્રીજું આવે છે વેદનીય કર્મ. વેદનીય કર્મ એટલે કે ભોગવટાના કર્મો. એના બે પ્રકાર, સાતા વેદનીય અને અસાતા વેદનીય. જેનાથી સુખ ભાસે છે એને સાતા વેદનીય કહેવાય, જેનાથી દુઃખ ભાસે છે એને અસાતા વેદનીય કહેવાય. પણ આધ્યાત્મિક ભાષામાં બંનેને વેદના કહે છે, એને ઇંગ્લિશમાં સફરિંગ કહે છે. સફરિંગના કર્મો છે. એટલે આવી રીતે આ સાતા ને અસાતા એટલે સુખ દુઃખના કર્મોનો ભોગવટો. અને ચોથું કર્મ આવ્યું આયુષ્ય કર્મ, જેને આધારે આ શરીરનું અસ્તિત્વ છે. અને આયુષ્ય કર્મ પતી જાય એટલે કે શ્વાસ બંધ થઈ જાય. આવી રીતે આ ચાર અઘાતી કર્મો છે એ માત્ર
મન વચન કાયાથી ભોગવતારના કર્મો છે એને કેવળ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી, એને અજ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી, એને ગયા અવતારમાં બાંધેલા કર્મોના ફળ રૂપે કુદરતી રચના તરીકે અઘાતી કર્મો છે એ વ્યય થાય છે. પણ એની સાથે જો ઘાતી કર્મ હશે તો પાછા નવા કર્મોનું સર્જન પણ થાય છે. એટલે કે મહત્વની વસ્તુ ઘાતી કર્મનો ક્ષય કરવો, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા અજ્ઞાનનો ક્ષય કરવો, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા જ્ઞાન આવરણ દર્શન આવરણ મોહન્ય કર્મનો નાશ કરવો. એટલે આવી રીતે ઘાતી કર્મ અને અઘાતી કર્મ આ રીતે બંને મેં તમને બ્રીફમાં સમજાયા. વિગતવાર પછી જેમ જેમ ક્યારેક ક્યારેક પ્રશ્ન મને પૂછજો તો તમને એ એંગલથી પાછો સમજાવવા પ્રયત્ન કરીશ. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામીજી, ઘાતી કર્મો એટલે સરળ ભાષામાં પોતાની અંદર જીવતી માન્યતાઓ કહી શકાય? હા, જીવતી માન્યતા એટલે અજ્ઞાન કીધું ને આપણે. ઓકે ઓકે, આપણે કીધું કે અજ્ઞાન ભાવનાબેન યુએસએ. ઓકે ઓકે, ભાવનાબેન અનમ્યુટ કરજો આપ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે આપણે આગળ વાત થઈ એ પ્રમાણે આપણે સમજ્યા કે ડેવલપમેન્ટ નેક્સ્ટ ભાવમાં ટ્રાન્સફર થાય, બરાબર. તો હવે આ ભાવમાં આપણને આ બધી વાતો વિજ્ઞાનની વાતો સમજાઈ અનુભવાય છે, બધું થાય છે, બરાબર. તો આટલા ઉંમર સુધી ગયા ભાવમાં આપણને જ્ઞાની પુરુષ મળ્યા જ હશે અને આ વાતો સાંભળી હશે, સમજ્યા હશે, અનુભવી હશે, તો જ સ્વામીજી આ ભાવમાં સૂક્ષ્મ વાતો સમજાય છે, અનુભવાય છે, બરાબર. તો આટલા વર્ષ સુધી સ્વામીજી કેમ હું એનો ઉપયોગ ના કરી શકી? હા, કારણ કે આપણે કીધું છે ઓપનર ના મળ્યા. હા, તમે જવાબ ભૂલી ગયા ને, ઓપનર ના મળે ત્યાં સુધી શું કરો? સત્તામાં હોય પણ ઓપનર ના હોય તો શું કરો? બરાબર, એટલે સત્તામાં તો પછી એટલે એનો અર્થ એમ જ ને કે આપણી પાસે ડેવલપમેન્ટ હોય પણ જ્યારે ઓપનર મળશે ત્યારથી જ આપણે ઉપયોગ કરી શકીશું. નેક્સ્ટ સવાલ સવાલ નાનપણથી મળે આપણને, બરાબર છે, બરાબર છે, એમ જ છે, એમ જ છે, બરાબર. હવે બીજો પોઈન્ટ સ્વામીજી કે આપણે એક મિનિટ એક મિનિટ, હંમેશા ઓપનર કેવી રીતે મળે છે? આપણો પોતાનું જે ડેવલપમેન્ટ થયું છે એની સાથે સાથે જેટલો મોહનીય કર્મ વધારે એટલો ઓપનર લેટ મળે. મોહનીય કર્મ માઇલ્ડ હોય તો ઓપનર જલ્દી મળે. ઓ, વૈરાગ્ય ભાવ વાળાને ઓપનર જલ્દી મળે, મોહનીય વાળાને ઓપનર મળે ખરો પણ મોડો મળે. બરાબર બરાબર બરાબર. અને સ્વામીજી હવે આપણે એમ થાય કે આ શબ્દનો આધાર ક્યાં સુધી લેવો પડે? પોતાના સ્વભાવમાં ના આવીએ ત્યાં સુધી શબ્દનો આધાર લેવો પડે? લેવો પડે, શબ્દનો લેવો પડે, કારણ કે એના એ જ્ઞાનને સમજવાનું માધ્યમ છે. બરાબર. આજે મહાવીરને પણ કોઈને એક્સપ્લેન કરવું હોય, જવાબ આપવો હોય તો શબ્દનું માધ્યમ છે. કૃષ્ણ ભગવાનને પણ જવાબ આપવો હોય તો શબ્દનું માધ્યમ છે. રામને જવાબ આપવો હોય તો શબ્દનું માધ્યમ છે. દાદા ભગવાનને જવાબ આપતો હોય શબ્દનું માધ્યમ છે. શબ્દ તો એક માધ્યમ છે. ના પણ સ્વામીજી, સમજવા માટે કે કહેવા માટે નહીં પણ પોતાને અનુભવમાં લેવા માટે શબ્દનું માધ્યમ જરૂરી છે. હા હા, અત્યારે જરૂરી છે. કેવળ દર્શન સુધી જરૂરી છે, કેવળ દર્શન સુધી જરૂરી છે. એટલે જ્ઞાની પુરુષને પણ શબ્દનું માધ્યમ જોઈએ અત્યારે? કેવળ દર્શન સુધી જોઈએ છે. શબ્દ એટલે શબ્દની સમજણનું માધ્યમ, એમ સમજણનું માધ્યમ પણ એ જોઈએ જેમ ને. હા હા, કેવળ દર્શન સુધી બધાને જોઈએ, ભલે બધાના લેવલ અલગ અલગ હોય પણ શબ્દનું માધ્યમ તો હોય. શબ્દ એટલે એક પ્રકારની સમજણ છે, એક પ્રકારની દ્રષ્ટિ છે. તમારી દ્રષ્ટિ છે પણ એ શબ્દનું માધ્યમ તો જોઈએ. શબ્દ દ્વારા આપણે વ્યક્ત કરીએ છીએ, વ્યક્ત ના કરીએ તો સમજણમાં તો હોય જ ને. બરાબર બરાબર. આજે હું જે તમને એક્સપ્લેન કરું છું
એ મારી સમજણમાં તો હોય ને તો જ તમને કહી શકું ને. કહી શકાય બરાબર. એટલે મારી સમજણમાં શબ્દ રૂપે તો છે જ ને, એ પછી વ્યક્ત કરું ત્યારે લોકોને શબ્દ રૂપે સમજણ પડે છે. અને અનુભવ કરવા માટે કરું તો મારી સમજણમાં તો હોય જ ને. બરાબર. પણ ના, એટલે અનુભવ કરવા માટે પણ શબ્દ નો આધાર તો લેવો જ પડે. કેવળ દર્શન સુધી શબ્દ નું અવલંબન જરૂરી છે. બરાબર બરાબર બરાબર. કેવળ દર્શન પછી જરૂરી નથી. નથી પછી તો સ્વભાવ હોય એટલે જરૂરી નથી. બરાબર છે. અને સ્વામીજી હવે બધી સમજણ મળી ગઈ, બધું થયું, હવે જ્યાં જ્યાં આપણે આપણે આપણા સ્વ સ્વરૂપમાં ના રહેવાય અને જેમ જેમ આપણે ઉપયોગ કરતા જઈએ, કુદરતી રચના જોતા જઈએ અને જેમ જેમ એમ કરતા કરતા અમુક તમે કહ્યું કે સાતમા ગુંઠાણા પછી બારમા ગુંઠાણા સુધી આપણે એનો ઉપયોગ કરવાનો, ચડીએ પાછા પડીએ, ચડીએ પાછા પડીએ, તો એમ કરતા કરતા આપણું કેવળ દર્શન ડેવલપ થાય છે એમાં. હા, કેવળ કેવળ દર્શન, કેવળ દર્શનનો મતલબ થયો કે આપણું જે જ્ઞાન દર્શન જે છે એ જ્ઞાન દર્શનનો ઉપયોગ પરિપક્વ થાય છે. શું થાય છે? બરાબર. ઉપયોગ જે છે જ્ઞાન દર્શન આપણી પાસે છે એનો ઉપયોગ પરિપક્વ થાય છે. અને જો પરિપક્વ 100% થઈ જાય તો પછી સીધા તમે 12th માં જતા રહો, પછી પાછા આવો નહીં. પણ જો કાચો પડી જાય તો પાછા અપ્સ એન્ડ ડાઉન થયા કરે, ડાઉન થયા કરે. એટલે બસ, એટલે ટૂંકમાં આ કેવળ દર્શન જ આગળ વધારવા માટે આપણે હવે પુરુષાર્થ કરવાનો છે, એનો અર્થ એમ થયો આપણે. બરાબર ને? હા હા હા, બરાબર બરાબર. જય સચ્ચિદાનંદ સ્વામીજી, કોટી કોટી વંદન. જય સચ્ચિદાનંદ. રાજાણી હરીશ. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. અવાજ સંભળાય છે બરાબર? હા હા. તો જૂનો સત્સંગ સાંભળતો હતો સ્વામીજી, બુદ્ધિ બાબતે. એમાં છે ને થોડુંક મારે વધારે એક્સપ્લેનેશન જોઈતું હતું. એમાં તમે એવું બોલ્યા છો કે આપણો જ્ઞાનનો અનુભવ એટલો પરિપક્વ ના થયો હોય અને પરિણામવાળા ભાગની બુદ્ધિ સ્ટ્રોંગ હોય તો આપણને જ્ઞાનને વારંવાર ઉપયોગ કરીને એ બુદ્ધિને બુઠ્ઠી કરવી પડે, બુદ્ધિને બુઠ્ઠી થવી પડે. તો એ એ થોડું વધારે સમજાવો ને. બુદ્ધિનું બુઠ્ઠી બુઠ્ઠું થવું એટલે ઉદયના આધીન તમારે પરિણામવાળો ભાગમાં બુદ્ધિમાં છે એટલે હિસાબ છે ત્યાં સુધી બુદ્ધિ રહેવાની, પણ એ બુઠ્ઠું થવું એ શું છે? જ્ઞાનનો વારંવાર ઉપયોગ કરીએ તો બુદ્ધિમાં શું એવું બુઠ્ઠું થાય છે કે કયો ભાગ આખો આખો ફરે છે? કહો કહો કહો. બુદ્ધિને બુઠ્ઠી કરવી એટલે બુદ્ધિમાંથી રિલેટિવ સત્યનું વિઝન ખલાસ કરી નાખવું. એ રિલેટિવ સત્યનું વિઝન ખલાસ કરીને સમ્યક, એને સમ્યક બુદ્ધિ કહેવાય. જેને કુદરતી રચના તરીકે જોતા આવડ્યું એ સમ્યક બુદ્ધિ છે. મિથ્યા બુદ્ધિ એટલે રિલેટિવ સત્યનું ઇમ્પોર્ટન્ટ, આઈધર ગુડ ઓર બેડ, લાઈક એન્ડ ડિસલાઈક, ફાયદો અને નુકસાન, આ બધું વિઝન છે એ રિલેટિવ સત્યનું છે. એ રિલેટિવ સત્યનું વિઝન છે એટલે ત્યાં સુધી બુદ્ધિ આપણી ધારદાર હોય. કેવી હોય? ધારદાર હોય. ઓકે. અને જો રિલેટિવ સત્ય દર્શ્યમાન નીકળી જાય તો તમારી તમારી જે બુદ્ધિ છે એ સમ્યક થઈ ગઈ કહેવાય. તો પછી એ કુદરતી રચના આસાનીથી જોઈ શકે અવસ્થામાં. અવસ્થાને કુદરતી રચના તરીકે આસાનીથી જોઈ શકે. તો સ્વામીજી એ શું સ્લાઇસિસ પડે છે બુદ્ધિમાં? એક ભાગ જે આપણો ઉદય હિસાબ વાળો ભાગ છે બુદ્ધિમાં એ ભાગ અલગ છે અને આ આ જે બુઠ્ઠું થાય છે એ ભાગ અલગ છે, બુદ્ધિના ભાગ પડે છે એમાં? હા હા. એ થોડું સમજાવો. થાય છે પ્રતિ બુઠ્ઠી થાય છે, બુદ્ધિ વપરાય છે તે ઉદય કર્મ છે અને બુદ્ધિને બુઠ્ઠી કરવી તે પ્રતિષ્ઠિત આત્માનો પ્રશ્ન છે. કારણ કે ઉપયોગ એને કરવાનો છે ને, સમ્યક નો કે મિથ્યા નો ઉપયોગ એને કરવાનો છે ને. પેલામાં તો મિકેનિકલ પ્રોસેસ છે, પ્રકૃતિમાં તો મિકેનિકલ ચાર્જ પ્રતિશત. હા, ચાર્જ પ્રતિશત. યા યા, એમાં તો પુરસાદ છે ને. તો એ જે બુદ્ધિ બુટ્ટી થવી અને કે આપણે જે તમે હમણાં બોલ્યા સમ્યક બુદ્ધિનો આપણે રિલેટિવ સત્યની જગ્યાએ વૈજ્ઞાનિક સત્યની આપણે જે સનાતન સત્ય ગોઠવીએ છે બુદ્ધિમાં, સમ્યક બુદ્ધિ એ જે ગોઠવે છે, એ ચાર પ્રતિષ્ઠિત આત્માના સર્કલમાં બોલો છો તમે? હા હા જી જી. મિથ્યામાંથી સમ્યક કરવી એટલે શું? અજ્ઞાનનો નાશ કરવો અને અજ્ઞાનનો નાશ કરવો એટલે રિલેટિવ સત્ય કાઢી નાખવું
અને સનાતન સત્ય સેટ કરવું. પુરુષાર્થવાળા ભાગમાં જ, પરિણામ વાળા ભાગમાં તો જેવું હોય તેવું આપણને શું માર્ગદર્શન. ઓકે, એટલે જે બુઠ્ઠું થાય છે ચાર્જ વાળા ભાગમાં થાય છે, જે બુઠ્ઠું શબ્દ નીકળે છે એ ચાર્જ વાળા ભાગને લાગુ પડે છે ને. ડિસ્ચાર્જમાં તો એક્ટિવ બુદ્ધિ હોય જ બધાને. હા, એક્ટિવ હોય એટલે જે હિસાબને આધીન બુદ્ધિ છે એ તો રહેવાની. એ તો રામકૃષ્ણ મહાવીર ની એક્ટિવ ના હોય તો મહાભારત રામાયણ થાત જ નહીં ને. હા, એટલે સ્વામીજી એવું બની શકે કે જે ડિસ્ચાર્જ એક્ટિવ કહેવાય. કેવી કહેવાય? ડિસ્ચાર્જ, ડિસ્ચાર્જ એક્ટિવ કહેવાય. ઓકે, અને આપણી જે બુદ્ધિ છે, આપણા જે પ્રતિષ્ઠિત આત્મામાં બુદ્ધિ છે, એમાં પણ એક્ટિવ ભાગ છે. પણ એ કયું એક્ટિવ છે? એ આપણો પોતાનો પુરુષાર્થને આધારે એક્ટિવ છે. એટલે એની અંદર જે છે એ ક્યાં તો મિથ્યા હોય ક્યાં સમ્યક હોય. મિથ્યા એટલે રિલેટિવ સત્યના ઉપર વેટ આપતું હોય, સમ્યક એટલે સનાતન સત્ય ઉપર વેટ આપતું હોય. બસ સ્વામીજી, અને બુદ્ધિ શબ્દ કેમ વાપરી છે? કારણ કે હું તો એવું, આપણે જેમ આપણે ઘાતીય અને અઘાતીયના ફોર્મમાં એવું સમજતો હતો કે આપણું જે અંતસ્કરણ હોય, મન ચિત્ત બુદ્ધિ અહંકાર, એ આખું અઘાતીયને લાગુ પડે છે, અઘાતીયના ખાનામાં જાય છે. અઘાતીય પણ એ તો પુરુષાર્થમાં આવે ને સાહેબ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ના આવે સાહેબ. પણ એ તો કોઝ વાળા ભાગમાં લાગે છે ને. અરે કોઝ વાળા ભાગમાં પુરુષાર્થ કરવા માટે બુદ્ધિ તો જોઈએ કે નહીં? મિથ્યા બુદ્ધિ હોય કે સમ્યક બુદ્ધિ હોય, બુદ્ધિ વગર તમે પુરુષાર્થ કેવી રીતે કરશો? કોઈ પણ પ્રકારનો, આઈધર સમ્યક ઓર મિથ્યા, સંસાર લક્ષી અથવા મોક્ષ લક્ષી, બુદ્ધિ તો જોઈએ. પણ એ બુદ્ધિ સમ્યક હોય તો એ સનાતન સત્ય ઉપર આધારિત હોય, મિથ્યા હોય તો રિલેટિવ સત્ય ઉપર આધારિત હોય. તો એ સ્વામીજી જે ચાર્જ વાળી બુદ્ધિ છે, ચાર્જ વાળી બુદ્ધિ, એ ઘાતીયમાં જાય કે ઘાતીયમાં જાય છે? ચાર્જવાળી બુદ્ધિ અત્યારે આપણે ઘાતી કર્મ કહેવાય. પણ એ ઘાતી કર્મની અંદર બે ઓપ્શન છે, ક્યાં તો અજ્ઞાન ગાઢ થાય અને કર્મ બંધાય, ક્યાં તો અજ્ઞાન મોડું પડે, ડેવલપમેન્ટ થાય અને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ બંધાય. આ બે ઓપ્શન છે. ઓકે, ઠીક છે, એટલે ક્લિયર થયું થોડું. અને એ જે આપણે ચાર્જ બુદ્ધિ છે એ ડેવલપમેન્ટ થી અલગ છે કે ડેવલપમેન્ટ ને કોરિલેટેડ ભાગ છે? જે આપણો આખો અલગ છે પણ કોરિલેટેડ. જેટલી તમે જેટલી તમારી રિલેટિવ સત્યની બુદ્ધિનો નાશ કરો, એટલે કે અજ્ઞાનનો નાશ કરો, એટલું તમારું ડેવલપમેન્ટ વધે ને સાહેબ. ઓકે, એટલે કોરિલેટેડ તો છે સેપરેટ, પણ કોરિલેટેડ છે, એકબીજા સાથે સંકળાયેલા છે. એટલે એ તમે ચાર્જ બુદ્ધિ ઘાતીયમાં કહો છો, ડેવલપમેન્ટ બી મને લાગે છે ઘાતીયને જ રિલેટેડ ફોર્મમાં આવે, ઘાતીયમાં આવે ને ડેવલપમેન્ટ? હા હા હા, અત્યારે ઘાતીમાં જ આવે, બરાબર છે. કારણ કે આપણે પછી આ બધું ઘાતીમાં એટલા માટે આવે છે કે યુ આર અંડર પ્રોસેસ ટુ રિડ્યુસ એન્ડ ટુ ડિસ્ટ્રોય ધ ઓલ યોર ઇગ્નોરન્સ. આઈધર તમે ડેવલપમેન્ટ કો, આઈધર સમ્યક બુદ્ધિ કો, આઈધર પુરુષાર્થ કો, આ બધી જ વસ્તુ એક જ કોન્સેપ્ટમાં કામ કરે છે, અજ્ઞાનનો સમ્યક બુદ્ધિ નો પ્રશ્ન આવતો નથી, કશું નથી આવતો પછી. ઠીક છે, એટલે મારે જસ્ટ ખાલી એનો કોન્સેપ્ટ જ સમજવો હતો. અને સ્વામીજી, આમાં ડેવલપમેન્ટ ને બુદ્ધિમાં ફરક શું છે? એક્ઝેક્ટલી સૂક્ષ્મ લેવલે ફરક શું છે? આપણે બુદ્ધિનો શું ફરક છે? ચાર જોડા ભાગની વાત કરું છું. કહું બુદ્ધિને તમે ઉપયોગ કરીને પરિપક્વ કરો છો, પછી એને યુઝ કરો છો. જ્યારે ડેવલપમેન્ટ છે એ તમારું સ્ટેબિલિટી છે, ઇટ્સ યોર બેલેન્સ. અચ્છા, બીજું, બુદ્ધિ છે એ તમારી પોઝિટિવ નેગેટિવ થી કામ કરી શકે, ડેવલપમેન્ટ હોય તો. પોઝિટિવ નેગેટિવ પણ કામ કરી શકે. હા, દાખલો આપણે તમને સમજાય છે, ભૂતકાળમાં આપ્યો છે, પણ અત્યારે આ કોન્ટેક્સ્ટમાં હું આપું. માનો કે તમારું ડેવલપમેન્ટ 360 જગ્યા 355 ડિગ્રી નું થઈ ગયું ડેવલપમેન્ટ, ઓકે, પણ તોય તમારી બુદ્ધિ નરક ગતિના કર્મ બાંધી શકે. ખ્યાલ આવ્યો?
બાકી ડેવલપમેન્ટ જુદી કાર્જો વાળી બુદ્ધિ એટલે કોન્ટેક્સ્ટ સમજવા પડે પછી તો સ્વામીજી એ ચાર્જ વાળી બુદ્ધિ નરક ગતિના કર્મો બાંધે તો એ પુરુષાર્થ વાળી બુદ્ધિ હોય એ ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ એટલે પુરુષાર્થ થઈ પણ પ્રભુ દે કે વાત કે ચાર્જ એટલે જ પુરુષાર્થ નહીં તો ચાર્જ કેવી રીતે થાય એટલે સ્વામીજી ગઈકાલે પેલો શુક્રવારે હિન્દી સત્સંગ હતો ને એમાં તમારો આમાં આ જ પોઈન્ટ પર ચિત્ત બાબતે નીકળ્યું હતું જ્ઞાન દર્શનમાં કે આપણે ચિત્ત અને ડેવલપમેન્ટના વર્સિસમાં ક્વેશ્ચન હતો કે આપણે જે જ્ઞાન દર્શન ઉપયોગ કરીએ છીએ એ ચિત્તમાં હોય અને ડેવલપમેન્ટ એટલે તમારી કેપિટલ બની ગઈ એટલે જ્ઞાન દર્શન તમારું સ્ટેબિલિટી પર આવી ગયું એ ડેવલપમેન્ટમાં જાય તો આ જે બુદ્ધિમાં બી તમે હમણાં ઉપયોગ જ બોલ્યા કે બુદ્ધિના ઉપયોગ કરીને અને ડેવલપમેન્ટ તમારી કેપિટલ તો એ ચિત્ત અને પછી બુદ્ધિ વચ્ચે શું ફરક રહ્યો ચિત્ત અને બુદ્ધિ વચ્ચે જ્ઞાન દર્શન એ તમારી રેડીમેડ વસ્તુ છે એનો યુઝ કરવો એને પ્લસ માઇનસ પોઈન્ટ બતાવવા એ બુદ્ધિનું કામ છે જ્ઞાન દર્શન નથી જ્ઞાન અને દર્શન એ સ્થિર વસ્તુ છે કે આ વસ્તુ આમ છે અને આ વસ્તુ આ જ્ઞાન કહેવાય અને દર્શન કહેવાય પણ ઉપયોગ તો તમે બુદ્ધિથી કરવાના ને હા બરાબર ઉપયોગ બુદ્ધિથી કરો હા તમારું જ્ઞાન દર્શન તમે જે તમારું જે ડેવલપમેન્ટ ના આધારે તમારું જે જ્ઞાન દર્શન છે તમારા ચિત્તમાં ચાર્જ વાળા ભાગની વાત કરું છું પણ એનો યુઝ કોણ કરવાનો બુદ્ધિથી કરવાનો ને હા તો સ્વામીજી એ ચિત્તનો ચિત્ત અને બુદ્ધિ કઈ રીતે ફરક પડે ડેવલપમેન્ટ સમજાઈ ગયું કે ભાઈ એ સ્ટેબલ છે તમારી પાસે કેપિટલ છે બુદ્ધિ એનો ઉપયોગ કરે છે તો ચિત્ત શું કરે છે પેલા દિવસે શબ્દ એવો નીકળ્યો કે ચિત્તમાં ઉપયોગ થાય છે જ્ઞાન દર્શન એ અવસ્થામાં વપરાતી વસ્તુ છે જ્ઞાન અને દર્શન બુદ્ધિ છે એનો ઇન્ટરેસ્ટ બતાવે છે એની વેલ્યુઝ બતાવે છે ઓકે ઇન્ટરેસ્ટ અને વેલ્યુ બતાવે જ્ઞાન દર્શન એ સિમ્પલ એપ્લિકેશન છે એની વેલ્યુ બુદ્ધિથી થાય એમ સંસારમાં કોઈ પણ વસ્તુની વેલ્યુ કયા ધારે થાય બુદ્ધિથી થાય છે એમ અધ્યાત્મ એ બુદ્ધિથી થાય પણ જ્ઞાન દર્શન એટલે શું તમને જેમ સંસારમાં બુદ્ધિથી તમે વેલ્યુ કરો છો પણ એ મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન તો પહેલો બતાવે છે ને પછી બુદ્ધિ એના ઉપર પ્રોસેસ કરે છે ને તો એ જે જ્ઞાન દર્શન બોલો છો એ ડેવલપમેન્ટમાં જાય છે ને એ જે જ્ઞાન દર્શન ડેવલપમેન્ટમાં છે હા અને બુદ્ધિ એ ડેવલપમેન્ટમાં છે એ જ્ઞાન દર્શન ડેવલપમેન્ટમાં છે પણ એ જ્ઞાન દર્શન દરેક અવસ્થામાં અલગ અલગ રીતે કામ કરે છે શું કરે છે અલગ અલગ રીતે અને એ બુદ્ધિ એની વેલ્યુ ને ઇન્ટરેસ્ટ આધારે બધું સરખું ના કામ કરે જ્યારે તમારા વિપરીત સંજોગો બહુ સ્ટ્રોંગ હોય તો તમારું જ્ઞાન દર્શન જે છે દબાઈ જાય અને જ્યારે તમારા સંજોગો માઇલ્ડ હોય તો તમારું જ્ઞાન દર્શન હાઈ લેવલે કામ કરે એકનું એ જ એનું એ જ હા એ શેના આધારે થાય છે એ બુદ્ધિ ના આધારે થાય છે ચાર્જ ના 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 ડિસ્ચાર્જ ની બુદ્ધિ ને અહંકાર એટલા બધા સ્ટ્રોંગ હોય છે કે આને કુદરતી રચના જોવા દેવાતું જ નથી એને પુરુષાર્થ વાળા ભાગને જોવા દેતું જ નથી એને એવું થાય છે બરાબર ખબર પડશે કે હું શું કહેવા માંગુ છું માત્ર શબ્દ તો એક સમજાવવાનું માધ્યમ છે બટ યુ કેન રિયલાઇઝ બાય યોર સેલ્ફ બીકોઝ ઇટ ઇઝ સાયન્સ એટલે આમાં તમને કોઈ ક્રિયા કરવાની વાત નથી કરતો પણ સાયન્સ નો ઉપયોગ કરીને ઓબ્ઝર્વ કરવું એનાલિસિસ કરવું એ તમારો ઇન્ડિવિડ્યુઅલ સબ્જેક્ટ છે હા સ્વામીજી એ તો થઈ ગયું હવે હું ચિત્તનો મને હજી આન્સર નહીં મળ્યો બુદ્ધિના ઉપયોગનો ખબર પડી ગયું ચિત્તનો આન્સર નહીં મળ્યો એ ચિત્તમાં પણ તમે એટલે જ્ઞાન દર્શન ને ચિત્ત એટલે જ્ઞાન દર્શન જે ડેવલપમેન્ટમાં જ્ઞાન દર્શન છે એ જ જ્ઞાન દર્શન ચિત્તમાં પણ ચિત્તમાં પણ અત્યારે અવસ્થા રૂપે કામ કરે છે મેં તમને કીધું ને કે અવસ્થા પાવરફુલ હોય તો તમારું જ્ઞાન દર્શન દબાઈ જશે અને અવસ્થા માઇલ્ડ હોય તો એ જ્ઞાન દર્શનમાં હાઈ લાગશે પછી એ બુદ્ધિ એના પર પ્રોસેસ કરે છે ધારો કે ભારે સંજોગ છે અને જ્ઞાન દર્શન આપણું એ લો લેવલનું છે તો પણ બુદ્ધિથી તમે એ જ્ઞાન દર્શનને
નિર્વિકલ્પી બનાવી શકો, એના અજ્ઞાન ને મૂળભૂત રીતે નાશ કરી શકો અને તમારું ડેવલપમેન્ટ વધારી પણ શકો. પેલું જ્ઞાન દર્શન તો એ નિમિત્તે કામ કરશે, પણ ડેવલપમેન્ટ એનાથી વધે પ્રોસેસ થી પછી. ઠીક છે, મને શાંતિથી સાંભળી લેવા દો, પછી હું કઈ કહી શકું. ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામી. જય સચ્ચિદાનંદ પ્રભુ. સ્વામી, મારો ક્વેશ્ચન છે ગીતાનો અધ્યાય 3 કર્મયોગમાં. યસ. માં અર્જુન એવું કહે છે કે કર્મ કરતા જો જ્ઞાન ને તમે ચડિયાતું માનો તો તમે મને ઘોર કર્મ માં કેમ જોડો છો? તો કૃષ્ણ ભગવાન એવો જવાબ આપે છે, મનુષ્ય કર્મ ન કરવાથી કર્મથી મુક્ત થવા રૂપ મારા નિષ્કર્મ કર્મ ભાવને પામતો નથી, તેમજ કેવળ કર્મોના ત્યાગથી સિદ્ધિને પ્રાપ્ત થતો નથી. એટલે જ્ઞાન અને કર્મ બંને વસ્તુ એક સાથે જ હોય છે, કારણ કે આપણે જ્યારે મોક્ષ માર્ગ લાયક સહાયક કર્મ બાંધતા હોય ત્યારે જ્ઞાન વાપરતા હોય છે અને આપણે કર્મ એ કર્મ બનતું હોય છે ને આવતા જન્મ માટેનું. તો અહીંયા એવું કે છે કર્મ ન કરવાથી તું મુક્ત થવાનું મારા નિષ્કર્મ ભાવને પામતો નથી અને પાછા કે ત્યાગ કરવાથી તું સિદ્ધિને પ્રાપ્ત કરતો નથી, એટલે કોન્ટ્રાવર્સ બને છે એમ. એટલે એટલે આમાં જે અહીંયા આગળ જે કર્મ શબ્દ વાપર્યો છે એ કર્મ શબ્દ રિલેટિવ સત્યના વ્યૂ પોઈન્ટ થી વાપર્યો છે, એટલે પ્રતિષ્ઠિત આત્માના મનુષ્ય કર્મ ન કરવાથી મુક્ત થવાનું મારા નિષ્કર્મ ભાવને પામતો નથી. તો નિષ્કર્મ ભાવને પામતો નથી કારણ કે તમે કર્મ કયા બાંધ્યા? રિલેટિવ સત્ય. નિષ્કામ કે તો રિલેટિવ સત્ય એટલે જ કામ ના. અને ત્યાગ થી સિદ્ધિ ને પામતો નથી, જે તું નક્કી કરે છે એ સિદ્ધિ ને. ત્યાગ થી સિદ્ધિ ને જગતના લોકો સંજોગોનો ત્યાગ કરે છે, વસ્તુનો ત્યાગ કરે છે, વ્યક્તિનો ત્યાગ કરે છે, સાધનોનો ત્યાગ કરે છે. તો કૃષ્ણ ભગવાન ત્યાગ કરવાથી તો ત્યાગે સ્વાગે અજ્ઞાન નો ત્યાગ કરવાનો છે. વસ્તુ વ્યક્તિ કે અવસ્થા કે સંજોગોનો ત્યાગ નથી કરવાનો, અજ્ઞાન નો ત્યાગ અને દ્રષ્ટિનો વિષય છે, એ સ્થૂળ વિષય નથી. પ્રતિષ્ઠિત આત્માનો જ્ઞાન દર્શન નો રોલ મેઇન આવે છે માન અર્થ એવો. પણ એમને એટલું ડિટેલમાં નથી લખ્યું ગીતામાં, પણ આ તો હું તમને સમજાવું છું. અને પાછા એવું કહે છે કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર કર્મ કર્યા વગર રહી શકતો નથી, તેથી તે પ્રકૃતિના ગુણોથી પ્રેરાઈને સર્વને પરાયણ એવા કર્મ કરવા જ પડે છે. એટલે કે જ્યાં સુધી તમારી પાસે અજ્ઞાન છે ત્યાં સુધી ઓછે કે વધે અંશે આ સંસારને લાયક અને સહાયક કર્મો બંધાવવાના છે અજ્ઞાનના આધારે, અને જેટલું વિજ્ઞાન છે એટલું મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મો બંધાવવાના છે. અજ્ઞાન છે ત્યાં સુધી મેં ના કીધું કે 355 તો નરગતિના કર્મો બાંધે, હમણાં તો મેં વાત કરી. ના પણ તો પાછા એવું કે ભાઈ આજે મૂઢાત્મા કર્મેન્દ્રિયો દ્વારા કર્મ ને કર્મેન્દ્રિયો વશ રાખે છે, તે મનથી ઇન્દ્રિય ને વિષયનું મન વડે ચિંતન કરતો રહે તે પોતાની જાતને છેતરે છે, ઢોંગી કહેવાય. એટલે એ શું પોતાની જાત? આગળ વાક્ય શું બોલ્યા? મન વચન જે મૂઢાત્મા કર્મેન્દ્રિયોને વશ રાખે છે પણ મનથી ઇન્દ્રિયોના વિષયનું મન વડે ચિંતન કરતો રહે છે તે પોતાની જાતને છેતરે છે ને ડોંગી કહેવાય. હા, એટલે હું શું કહે છે બાહ્ય ત્યાગ પણ વૈરાગ્ય નથી. શું કહે છે શ્રીમદ રાજચંદ્ર વાક્ય છે, બાહ્ય ત્યાગ પણ અંતર વૈરાગ્ય નથી, અંદર મોહ છે ને બહાર ત્યાગ નો વેશ છે. તો આપણને અત્યારે આપણા સામાજિક દ્રષ્ટિ બધી જોતા લાગે કે આ બધું ઢોંગી સિચ્યુએશન દેખાય, એનો અર્થ એવો થાય. હા, તો પણ એ ઢોંગી છે એને એટલા માટે તો કીધું કે આ બધું ઘાતક બનનારું છે. એટલે જેટલી તમારી પ્રકૃતિ સારી દેખાય છે પણ તમારું જ્ઞાન દર્શન શુદ્ધ નથી તો એ પ્રકૃતિને શું કરવાની? ખ્યાલ આવ્યો? પ્રકૃતિ ભલે સારી છે
કદાચ આજે સમાજ માટે સારી પણ કહેવાતી હશે, કોઈ નુકસાન કરતી છે એવું નથી કેતો, પણ તે વખતે તમારા જે અંદર ભાવ બગડે છે મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન ના કારણે, એ તમારા માટે ડેન્જરસ છે ફોર ધ નેક્સ્ટ બર્થ ટુ. ને આજની પ્રકૃતિ તો આજે ઉકલી જવાની, એ ક્યાં સાથે આવવાની છે? મોહની કર્મ ઓછા એને ઓપનર જલ્દી મળે, તો આપણા ત્યારે દર્શનમાં આપણા જે ભાવમાં એવું જ રહેવું છે કે ભાઈ મોક્ષ માર્ગ લાયક ને સાંઈક કર્મો સાથે આવતા ભવે મોક્ષ સુધી શરૂઆત દરેક ભવે શરૂઆત થી જ અમને જ્ઞાની નું શરૂઆત થી જ શરણ પ્રાપ્ત થાવ એ ભાવ કરવા સાથે થઈ ગયો, કારણ કે જો એ ભાવ ન કરી તો અમારે મોના પહેલા મોટા ભેગા થાય. એટલે એટલા માટે તો આપણે આ વારંવાર પ્રાર્થના કરવાનું તમને કહીએ છીએ, ગમે તે સંગ બીજું કશું ના, આપણે તો આટલું કર્યા કરજો બસ. એટલા માટે જ આપણે કહીએ છીએ ને સાહેબ. ઓકે, સાર રૂપે આ વાક્ય છે ને, સાર રૂપે છે. અને એટલે એ સાર પણ એ બધું કહી જાય છે, કારણ કે તમે કહેજો તમને જ્ઞાનીઓ મોહની કર્મ ઓછા હોય તો તમને જલ્દી ભેગા થાય. આ જન્મમાં એવો ભાવ કરી ભાઈ અમને મોક્ષ માર્ગ લાયક સંજોગો સાથે દરેક અવતારે શરૂઆતથી જ જ્ઞાનીઓનો પ્રાપ્ત થાય એવા અમે શક્તિ આપવા દર્શાવેલ આપો તો જ અમને અગત્યનું છે ને. ખાલી અમે મોક્ષ માર્ગ લાયક સાંઈક સંજોગ કરી અને મોહની કર્મ રહી ગયા હોય તો પાછા તો 80 તમારા ઉદય કર્મ મોહનીય કર્મો વધારે હોય તો કેવળ જ્ઞાન એટલું મોડું થાય એની ડ્યુ ડેટ, અને મોહનીય કર્મ ઓછા હોય પાતળા હોય તો કેવળ જ્ઞાન નાની ઉંમરે થઈ જાય. ભલે આયુષ્ય તમારું 100-200-500 વર્ષનું હોય, પણ મોહની કર્મ જો વધારે હોય તો તમને 60-70-80% તમારા આયુષ્ય પત્યા પછી તમને કેવળ જ્ઞાન થાય, અને મોહની કર્મ માઇલ્ડ હોય ઉદય કર્મમાં તો તમને નાની ઉંમર એટલે 10-20% આયુષ્યના પતી જાય અને તમને જ્ઞાન ઉત્પન્ન થઈ જાય. એનો અર્થ એવો છે કેવળ દર્શનમાં મોહની કર્મ હોય પણ એટલે કેવળ જ્ઞાનમાં એની ડ્યુ ડેટ ફિક્સ હોય, કેવળ દર્શનમાં તો મોહની મોહની કર્મ નો જથ્થો ઓછો હોય તો નાની ઉંમરે કેવળ જ્ઞાન થઈ જાય, પછી ભલે આયુષ્ય 80-80 વર્ષ નું બાકી હોય. બરાબર છે. દાખલા તરીકે આ મહાવીર ને કેમ 31 વર્ષે થયું એવી રીતે? ના, મહાવીર ને 31 વર્ષે ના થયું, 42 વર્ષે. એટલે કેવળ દર્શન માં પણ મોહિની કર્મ માં જેમ કેવળ જ્ઞાન માં બને છે દર્શન માં એવું બને જ ને મોહિની કર્મ જેમ તમે એમ કીધું કામ લાગશે, એક જ સરખો કામ લાગે, એક જ સરખો, કારણ કે કેવળ દર્શન ના થાય જો અમને કેવળ દર્શન માં પુરુષાર્થ સ્વરૂપે કામ લાગે છે અને કેવળ જ્ઞાન ની અંદર ઉદય તરીકે કામ લાગે છે. એટલે કેવળ દર્શન માં અમારા પુરુષાર્થ માં જો આ ના હોય અમને જ્ઞાન દરેક અવતારે શરૂઆત થી પ્રાપ્ત થાય તો અમારે તો દર અવતારે પાછું ડીલે થાય, એટલે આ પુરુષાર્થ શરૂઆત રહેવો પડે. દાદા ભગવાન ને બહુ મોટી ઉંમરે મળ્યા હતા, દાદા કે છે કે અમારું કેવું અમારા કેવા કર્મો દાદા કે અમને 50-55-60-65 વર્ષે આપ મળ્યા, તો પહેલા દાદા એ પોઝિટિવ વાત કરી, એમ કોઈ મળ્યા તો ખરા કે છે લોકોને મળતા નથી એમ વાત કરી, પછી આગળ વાત કરી કે આ એટલા માટે તમને મોડા મળ્યા કારણ કે તમારી માંગણી પહેલા સંસારની હતી એટલે પૂરી થાય એનો ભોગવટો પતે પછી જ્ઞાની મળે ને, જ્ઞાની જોઈતા હતા ખરા પણ પ્રાયોરિટી એની હતી અને જ્ઞાની ની પછી હતી. આજે અમે 8 વર્ષની ઉંમર દીક્ષા લેવાના ભાવ લઈને આયેલા ઉદય કર્મ, અને નાની ઉંમર મેં આટલા બધા ધર્મ નો શાસ્ત્ર નો અભ્યાસ કર્યો
આ બધું ઉદય કર્મ છે, પણ કેમ લાયા હતા એ નાની ઉંમરથી? કેમ કે અમારું મોહ વૈરાગ્ય પહેલેથી વૈરાગ્ય હતા, અમે ખાવું પીવું કપડા લત્તા બધામાં લઈને જ આવ્યા હતા એમ. તમે લાઈફમાં દેખાય બી ખરું કોઈને, અમારી લાઈફ બહાર થી જુએ તો એને ખબર પડે કે આ માણસ વૈરાગ્ય છે, એટલે હું લઈને જ આવ્યા હતા એમ. એટલે આ તો તમે ખાલી ટેલી કરવા માટે કહું છું, લઈને આવ્યા હોય એનું. હવે હવે તમે વિચાર કરો, હું દાદા ભગવાન ની વાત કરીએ કે દાદા ભગવાન ને જ્ઞાન 50 વર્ષે થયું, કેટલા વર્ષે થયું? હું એજ ની વાત કરું, 50 વર્ષ બરાબર છે. અને 50 વર્ષે જ્ઞાન થયા પછી પણ 4 વર્ષ નકામા ગયા, કોઈ એમને સમજી ના શક્યું. એટલે 54મા વર્ષે જ્ઞાન કોઈ એમ સમજી શકે એવો પહેલો માણસ ભેગો થયો 54મા વર્ષે. એ જો હા, 54 થી 64 10 વર્ષ સુધી 100-200 વ્યક્તિઓ પણ એમને સમજી ના શકી એટ એ ટાઈમ. અહીંયા 2 સમજી હોય, કોઈ 5 સમજી હોય, કોઈ 7 સમજી હોય, આવી રીતે. પણ ક્યારે 100 વ્યક્તિઓ ભેગા થાય એવો, 50 વ્યક્તિ ભેગા થાય એવો સંજોગ પણ 10 વર્ષ સુધી ના બન્યો. એટલે 54 થી 64 વર્ષ, કેટલા વર્ષ? 64 વર્ષ. 64 વર્ષ પછી થોડી ગતિ પકડી એમને. શું થયું? થોડી ગતિ પકડી. 64 વર્ષથી 64 થી પછી 5 એટલે 67 વર્ષ, 64 પછી 5, 5, 9 એટલે 69 વર્ષ, 70 વર્ષ સુધી એમનું આ ગાડું ધીમે ધીમે અપગ્રેડ થવા માંડ્યું. અને 70 થી 80 નો દસકો છે એમનો, એની અંદર એમને એવા સંજોગો આવ્યા 10 વર્ષ છેલ્લા કે 5 વર્ષ ઇન્ડિયામાં એમને પ્રોગ્રેસ કર્યો અને 5 વર્ષ ફોરેનમાં પ્રોગ્રેસ કર્યો, એટલે ફોરેનના લોકોનો પ્રોગ્રેસ કર્યો, એટલે એમની શક્તિઓ વહેંચાઈ ગઈ. એટલે આ એમનો ઉદય કર્યો. પણ એમને પણ આટલું લેટ જ્ઞાન થયું એમ કહું છું, શ્રીમદ રાજચંદ્ર પહેલા નાની ઉંમર થઈ ગયું. આ બધું સમજવા માટે, તમને સમજવા માટે કહું છું. આજે તમે ગાતિકર્મ ની વાત કરી, એમાં ફંડામેન્ટલ આ વસ્તુ બની કે તમારે 4 બાબતોમાં જે સુખ આપવાનો સ્વભાવ નથી એ તમારે સમજી લેવું પડશે, તો જ તમારું મોહની કર્મ ઓછું થશે અને તો જ તમારું આ ડેવલપમેન્ટ વધશે. ફંડામેન્ટલ વસ્તુ નહીં હોય ત્યાં સુધી આપ જો સમજ કરશો પણ એનો મિનિંગ નહીં રહી હોય. બરાબર છે, બરાબર. અને આ ડેવલપમેન્ટ માંગશું તો જ આપણે, આ જ્ઞાની પુરુષ શરણું માંગશું તો જ જલ્દી આપણે ભવિષ્યના અવતાર ઓછા થઈ શકશે. બરાબર છે, બરાબર છે. મારો એક પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે, કેવળ દર્શન થયા પછી, હા, કેવળ દર્શન થયા પછી જેટલો આયુષ્ય બાકી હોય એ અવતાર, એટલે જે અનુભવ દશા તમારી કેવળ દર્શન પ્રાપ્ત થયા પછીની છે, એટલું એટલી એટલે ટૂંકમાં એટલું ચાર્જિંગ વધારે થશે, તો એટલો કેવળ જ્ઞાન પછીનું આયુષ્ય કર્મ વધારે હોય શકે? ના, આયુષ્ય કર્મ વધારે ઓછું ના હોય. આયુષ્ય કર્મ ધારો કે તમારું 100 વર્ષનું હોય તો 100 વર્ષનું થાય, પણ તમારો મોહનીય કર્મ ઉદય કર્મ વધારે હોય તો 80 વર્ષે કેવળ જ્ઞાન થાય, મોહનીય કર્મ ઓછું હોય તો 20 વર્ષે કેવળ જ્ઞાન થાય. મૂળ આયુષ્ય તો 100નું 100 જ હોય પાછું. એમ નથી હું કેતો, હું એવું કઉ છું કેવળ દર્શન થયા પછી મારું આયુષ્ય 20 વર્ષનું છે. એ 20 વર્ષ દરમિયાન તો મને મારા દ્રષ્ટિમાં અજ્ઞાન બિલકુલ છે નહીં, કારણ કે મને કેવળ દર્શન છે. ઓકે, તો એ જે શુદ્ધ ચાર્જિંગ થયું એના આધારે મને જે નેક્સ્ટ બર્થમાં મને કેવળ જ્ઞાન જે તે સમયે 20 રૂપે પ્રાપ્ત થશે, પછીનો જે આયુષ્ય કર્મ છે એટલું આયુષ્ય કર્મ વધારે હોય ને, કારણ કે મારું ચાર્જિંગ અહીંયા ડ્યુરેશન વધારે છે. એ પ્રિન્સિપલી ઓકે છે? એટલે સમજાવો તમને. પછી તો પછી તમારું જે ચારિત્ર હોય કેવળ દર્શન પછી તમારું 20 વર્ષનું આયુષ્ય રહ્યું અને એમાં જે તમે જ્ઞાન દર્શનનો જે ઉપયોગ કર્યો એ તો તમારું શુદ્ધ જ્ઞાન ને શુદ્ધ દર્શનનો જ હોય, એટલે તમારું ચારિત્ર નેક્સ્ટ બર્થમાં એનાથી બેસ્ટ જ આવે, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સ્વાભાવિક જ હોય. ઓકે, એટલે એને આયુષ્ય સાથે ડાયરેક્ટ જોડવાની જરૂર નથી. ના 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 ના, આયુષ્ય ભલે ન હોય પણ તમારું જ્ઞાન દર્શન સહજ હોય પછી વાંધો શું છે? ઉદય કર્મ માં અત્યારે પુરુષાર્થ માં હશે પછી ઉદય કર્મ માં હોય. ઓકે ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. નૈનાબેન ને પૂછવાનું છે. જય શ્રી સ્વામીજી. જય સચિદાનંદ. પ્રશ્ન એમ છે સ્વામીજી કે આપણે જે અત્યારે પુરુષાર્થ કરીએ છીએ દ્રષ્ટિથી, બરાબર છે, એ પ્રમાણે આપણે જે અજ્ઞાનતા અજ્ઞાનનો નાશ કરીએ છીએ તો પછી આ જે બધું નેક્સ્ટ ભવ માટે જે તૈયાર થઈ રહ્યું છે આપણું અંતસ્કરણ અને જે પણ છે તે, તો એ જે છે સ્વામીજી, તો એ એમ કહી શકાય કે મન વચનકાયનો એકાત્મ યોગમાં તૈયાર થઈ રહ્યું છે? કારણ કે આપણા અજ્ઞાનનો નાશ કરીએ છીએ, આપણી દ્રષ્ટિમાં ફક્ત એક જ વસ્તુ છે,
કે આપણે આ અજ્ઞાનનો નાશ કરવો છે એમ કરીને કુદરતી રચનામાં બધું જોવું છે આપણે જે છે તો એમ કહી શકાય કે આપણે મન વચન કાયાની એકતા તૈયાર થઈ રહી છે એમ કહી શકાય હા તમે મન વચન કાયાની એકતા એટલે શું કહેવા માંગે છે કે જો તમને જેટલું શુદ્ધાત્મા પદમાં રહી અને કુદરતી રચના જોતા આવડે એ તો મન વચન કાયાની એકતા છે સ્વામીજી બીજું એક પ્રિન્સિપલ જાણવું છે રાગ દ્વેષ માટે કે આપણે આપના સત્સંગમાં એમ પણ સાંભળ્યું છે કે તમારી જો તમે કુદરતી રચના જોવો તો તમને રાગ દ્વેષ થાય નહીં થોડી ક્લેરિટી નું મેં તમને પૂછી લો કે ડિસ્ચાર્જ માં હોય શકે પણ આપણા વિઝન માં આપણે રાખી શકીએ એમ કરીને જે દ્રષ્ટિ હોય તે કુદરતી રામે રાવણ સાથે યુદ્ધ કર્યું અર્જુને કૌરવો સાથે યુદ્ધ કર્યું ડિસ્ચાર્જમાં તો દ્વેષ હોય શકે ને હા હા બરાબર અને એ જ અવતારે મોક્ષે ગયા હા હા અને ત્રીજું સ્વામીજી એક જે આપણે લેયર્સ ની વાત કરી છે ને સ્વામીજી લેયર્સ માણસના જે મનુષ્યના લેયર્સ છે તો લેયર્સ ને અને ડેવલપમેન્ટ ને સંબંધ કરો ને સ્વામીજી હા ખરો ખરો હા એટલે એ લેયર્સ ક્યારે આપણે ઓછા ન થાય ગમે તે આપણે કર્મ ની તો એ પ્રમાણે જે પણ થાય પણ લેયર્સ ઓછા ન થાય બરોબર ને આઈ મીન ટુ સે લેયર્સ વધે નહીં એમ અજ્ઞાન હોય ને અજ્ઞાન હોય ને તો તમારું ડેવલપમેન્ટ ના વધે પણ કર્મ પાપ પુણ્ય ના ગમે તેવા બાંધી શકે દેવલોક ના બધા અજ્ઞાન ની પણ બાંધી શકે પણ ડેવલપમેન્ટ ના વધે હા એટલે તમે તમારા જે લેયર તમે એ કરતા કરતા આવ્યા છો એનાથી વધે નહીં ને લેયર એક વખત તમારા થઈ ગયા હોય અમુક બોલો બોલો રમેશભાઈ જય સચિદાન તમે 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 મોદી સાહેબ ની જેમ દાઢી મૂછો બે બધા નાખ્યા છે બોલો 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 આપણે ઘાતી કર્મો ને અઘાતી કર્મો નો બહુ સત્સંગ થાય જો બરાબર એક પદ્ધતિ થી તમે એ બીજી પદ્ધતિ થી સોફ્ટવેર હાર્ડવેર અને પાવર આ ત્રણ રીતે સમજાવો સમજી ગયો સાદી ભાષામાં સમજાવું કે હાર્ડવેર છે ને એને અઘાતી કર્મ કહેવાય સોફ્ટવેર છે એને ઘાતી કર્મ કહેવાય પણ એ સોફ્ટવેર માં પાછા બે પ્રકાર આવે એક સોફ્ટવેર એવું આવે કે જે સંસાર માટે લાયક અને સહાયક કર્મો બંધે બીજું સોફ્ટવેર એવું હોય છે કે જે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મો બંધે હવે આની અંદર જેટલું અજ્ઞાન ઓછું એટલા મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો વધારે અને જેટલું અજ્ઞાન વધારે એટલું સંસાર ને લાયક અને સહાયક કર્મો વધારે એવું સોફ્ટવેર બને અને જેવું સોફ્ટવેર બને એવું હાર્ડવેર થાય હાર્ડવેર એટલે અઘાતી કર્મો સોફ્ટવેર એટલે ઘાતી કર્મો ઓકે ઓકે જય સચ્ચિદાનંદ ચલો હવે પ્રાર્થના કરી દઈએ આપણે
हे अंतर्यामी परमात्मा, आप दरेक जीव मात्र मां विराजमान छो, तेमज मारा मां पण विराजेला छो। आपनु स्वरूप तेज मारू स्वरूप छे, मारू स्वरूप शुद्ध आत्मा छे। हे शुद्ध आत्मा भगवान, आपने अवेद भावे अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छू। अज्ञानताए करीने, अजागृतिए करीने, दृष्टि संबंधी जे कई पण दोषो थया छे अने थाय छे, ते सर्व दोषो ने आपनी समक्ष जाहिर करू छु। तेनो हृदय पूर्वक खूब पछतावो करू छु अने आपनी पासे क्षमा प्रार्थु छु। हे प्रभु, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, अने फरीथी आवा दोषो क्यारे पण न करूं एवी आप मने शक्ति आपो। हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करो के अमने भेदभाव छूटी जाए अने अभेद स्वरूप प्राप्त थाय। अमे तमारा मा अभेद स्वरूपे तन्मयाकार रहिए। जय।